जय वसावड़ा ना तमाम वीडियो नो एक ज ऑफिशियल खजानो एटले प्लेनेट जेवी यूट्यूब चैनल नो जलसो। तो जल्दी जल्दी लाइक करो, सब्सक्राइब करो अने बेल आइकन प्रेस करी ऑल सिलेक्ट करो जेथी तमे जोई शको अमारा वीडियो सौथी पहला। जय वसावड़ा एमनो बायोडेटा आपू एक बेमानी कहेवाय। यूरोप मां बे धाराओ हमणा चाले छे, YOLO अने YODO। कदाच अपना जैनिज्म थी कदाच अलग छे, YOLO एटले यू ओनली लिव वंस अने YODO यू ओनली डाय वंस। आ बने ना वच्चे तमने पेशनेटली जीववानुं छे अने पेशन एटले बीजू काई ज नहीं पण जय वसावड़ा। पेशन एटले काई ज नहीं पण जय वसावड़ा। अलग अलग देशों माथी फरीने नवी नवी वस्तुओ नवी नवी वातो, जयरे तमे एमने फोन भी करो ने तो एक हर वक्त एक नवी वस्तु अने नवी वात आपणने प्रेजेंट करता देखाय छे। हमेशा हस्याज करे अने प्रसन्नतामां ज रहे छे। मारा सारा मित्र छे अने मने गौरव छे के मने जयभाई जेवा एक सरस मित्र मळ्या छे। आ प्रसन्नता साथे अने एक हास्य साथे जरूर थी जय भाई आपड़ा जीवन नी अंदर एक बाउंस बैक लावशे। ओवर टू जय वसावड़ा। खूब खूब आभार हार्दिक भाई, आमा आनंद छे, म्यूचुअल छे। मने पण तमारा जेवा सरस मित्र मळ्या जेने कारणे आ जेवाईएफ ने बधी प्रवृत्તિઓનો પરિચય થયો અને જેવાઈએફ ની તમે અને બધી આખી ટીમ એવું સરસ કામ કરે છે। એક તો તમે મૂલ્યો બધા વારસાના પ્રાચીન રાખો છો એટલે મૂલ્યા નીચેના મજબૂત રાખો છો, પણ પછી ડાળીઓ જે ઉગતી હોય ને એ નવા ટહુકા વાળી છે એટલે એમાં આધુનિક સમયની બધી વાતો આવે, મસ્તી આવે, આનંદ આવે। હું તો હમણાં જ સાંભળતો હતો ફિલ્મનું ગીત પણ બેકગ્રાઉન્ડમાં વાગે, એટલે એ જે કોમ્બિનેશન છે એ જીવનનો આખો ગુલદસ્તો એની અંદર છુપાયેલો છે। એટલે મને જેવાઈએફ ના મિત્રો સાથે કાયમ કામ કરવું ગમ્યું છે અને જેન્યુઇન કામ કરનાર, આમ બહારથી બધા લહેરવાળા લાગે પણ અંદરથી એટલા સંવેદનશીલ મિત્રો છે કે બીજે ક્યાંક કોઈ ઘટના બને, કોઈ આત્મહત્યાની ઘટના બને, કોઈ કોઈ દુઃખની પરેશાનીની ઘટના બને તો ખૂબ સંવેદનાથી તરત એને ઉકેલવા માટે આપણાથી શું થઈ શકે, વિચારોનું વાયરિંગ કેમ પલટાવાય એના માટે એક્ટિવ થઈ જાય। અને મને તરત ફોન પણ આવે હાર્દિકભાઈનો કે ભાઈ આપણે હવે આ એક પ્રશ્ન આવ્યો છે એનું સોલ્યુશનનો કાર્યક્રમ કરવો છે, કે આપણે ત્યાં પણ કહી રહ્યો છે કાર્યક્રમ આવીને પણ હું ઘણી વાર બોલ્યો છું મુંબઈમાં અને હવે વર્ચ્યુઅલ થઈ ગયું બધું। તો હમણાં જ અમે વાત કરતા હતા મીટિંગ લાઈવ થઈ એની પહેલા જ કે ભાઈ આપણે હજી આમ તૈયાર પણ થઈએ, આપણે હજી મોટા થઈએ અને પછી કંઈક શીખીએ એ પહેલા તો વર્ચ્યુઅલ લાઈફ આપણા જીવનમાં કોરોનાએ ધકેલીને આપી દીધી એટલે કેટલાક ચેન્જ આવી ગયા। તો એક સાદો વિચાર હું તમારી સામે મૂકું, જો આ તાજો હાર્દિકભાઈ કે જયારે મળે ત્યારે કંઈક નવો વિચાર આવે, હવે હમણાં તાજો આવેલો વિચાર છે કે આપણે જેને પેઇન કહીએ, આપણે જેને દુઃખ કહીએ, પેઇન દર્દ જે કોઈને ગમતું નથી, કોઈ કરતા કોઈને આવી વાતો પણ ઘણા નથી સાંભળવી નથી ગમતી। ભાઈ હું તો ક્યારેક ખોટા પપ્પાના કે એવા મૂકું તો ધ્યાન રાખું કે ભાઈ બધી ચૂંગળા ફોટા ન મુકાઈ જાય તો એ પણ લોકો દુઃખી થઈ જાય કે ફોટો જોઈને। તો બહુ નિખાલસ વાત તમને કરું કે વોટ ઇઝ પેઇન, હવે મારો તાજો આવેલો વિચાર એ છે કે પેઇન ઇઝ સિગ્નલ ફોર ચેન્જ, દર્દ જે છે એ પરિવર્તન માટેનો મેસેજ છે, પરિવર્તનનો સંદેશ છે। જો દર્દ થાય નહીં તો તમને ચેન્જ કરવાનું સૂચિત નહીં। ધારો કે આપણે હાર્ટમાં પેઇન થાય છે, આપણે કે છાતીમાં દુખાવો ઉપડ્યો, છાતીમાં હમણાં તાજા સમાચાર હતા અશોક ગેહલોત રાજસ્થાનના મુખ્યમંત્રીને છાતીમાં દુખાવો ઉપડ્યો અને પછી એન્જિયોપ્લાસ્ટી કરીને પાછા ગોઠવાઈ ગયા છે। તો આ પહેલી વાત કે પેઇન થયું તો ખબર પડી ને કે કંઈક ચેન્જ કરવાની જરૂર છે, આપણે જે રૂટીન છે એ ચેન્જ કરવાનો છે, પેઇન થઈ ગયું, આપણી આંગળીમાં કંઈક પેઇન થાય ખબર પડે કે અહીં તો ગુમડું થયું છે, ત્યાં પાટો બાંધવાની જરૂર છે, ત્યાં પાણી અડાડવાનું નથી, નાના મોટા પેઇન, પેઇન ન થાય એ રોગ બહુ ખતરનાક લાગે કારણ કે અંદરથી જ ઘણી વખત આપણને ખબર જ ન પડે એમ શરીર ખતમ થઈ જાય। તો પહેલી વાત તો એ મિત્રો કે દર્દને ગળે લગાડતા શીખો કારણ કે દર્દ તમારા માટે ચેન્જનો સિગ્નલ લઈને આવે છે। જે દર્દ થાય એ દર્દને કારણે તમને ખબર પડે છે કે હવે કંઈક બદલાવાનું છે, તો આ બદલાવવું એ તો પ્રકૃતિનો ક્રમ છે, જો બદલાય જ નહીં તો એવું આપણને ગમે નહીં। હું તમને એવી પિક્ચર બતાવું કે જે પિક્ચરની અંદર બે જણા બેસીને ગાડી વાતો જ કરતા હોય અથવા તો એક ગાડી છે એ રોડ ઉપર પસાર થતી હોય, પસાર જ થયા કરે, બે જણા વાતો જ કર્યા કરે, આવા આર્ટ હાઉસ મૂવી બનતા હોય છે, પછી અમારા મિત્રોને બતાવીએ પછી ભાગી જતા હોય છે 10-15 મિનિટ જોઈને કે આમાં તો કંઈક થતું નથી। આપણો નેચરલ રિસ્પોન્સ હોય છે કે આમાં તો કંઈક થતું નથી। તો આપણા જીવનમાં પણ એક ધારાપણું જો આવી જાય તો કઈ થતું નથી એટલે ભગવાન બધી ચપટી વગાડી, ભગવાન એટલે આપણે ભગવાન સમજવા ખાતર કહીએ છીએ, ખરેખર તો એક અદૃશ્ય તત્વ છે જેને લોકો અલગ અલગ નામથી અલગ અલગ સ્વરૂપથી ઓળખે છે, તો જૈનિઝમની કોર ફિલોસોફી આવી ગઈ, પણ આપણે એમાં અત્યારે નથી પડવું, આપણી પાસે સમય ઓછો છે,
પણ જે ઈશ્વર ભગવાન આપણે કહીએ એ એને સ્ટેટિક ગમતું નથી, એટલે નવા નવા ખેલ કર્યા રાખે, ઋતુઓ બદલાવે. ઉનાળો આવે ત્યાંથી ચોમાસુ લઈ આવે, ચોમાસુ આવે ત્યાંથી શિયાળો લઈ આવે, અને એક પણ ઋતુ કાયમી નથી. આ સમજવા જેવું છે. તમે ગરમીથી પરેશાન થાવ તો યાદ રાખજો વરસાદ કોઈક દિવસ આવશે. વરસાદના પાણી, મુંબઈમાં તો કેવો વરસાદ આવે મેં એકવાર અનુભવ કરી લીધો છે, એટલે એવા પાણીમાં તમને એમ થઈ ગયા તો ડૂબી ગયા એવો વરસાદ આવે તો યાદ રાખવાનું ગમડા વરસાદ જતો રહેવાનો છે. આ વરસાદ પણ કાયમી નથી. અને કોઈ હિમાલય પાસે હિલ સ્ટેશનમાં જતા રહ્યો અને કડકડતી ઠંડી લાગે અને બહાર નીકળવાનું મન ન થાય એટલી બધી થીજી ગયા હો તો પણ યાદ રાખવું કે આ પણ ઠંડી કાયમી નથી. કશું કાયમી નથી આ જીવનની અંદર. આ એક મેસેજ જો સમજાઈ જાય ને તો અંદરથી લડવાનું બળ પેલા પ્રગટે. હું તો ઘણી વાર કહેતો જ હોઉં છું, મેં તમારું જય હો પુસ્તક આના માટે લખ્યું, એમાં જ લખ્યું છે કે બધી જીવનકથાઓ તમે વાંચો કે ન વાંચો, બધી જીવનકથાનો સાર બે પંક્તિમાં છે. ઇસ તરહ સે હમને તય કી મંઝિલે ગિર પડે, ગિર કર ઉઠે, ઉઠ કર ચલે. આ બાઉન્સ બેક. બધી જીવનકથાઓ આ જ છે. સ્ટીવ જોબ્સ ની કથા વાંચો તો એમાં આવશે કે કંપની છોડી દીધી, ફેંકાઈ ગયો, પોતાની એપલ કંપનીમાંથી જ કાઢી મૂકવામાં આવ્યો, પૈસા નહોતા, ત્યાંથી નવી પિક્સાર કંપની કરી, ફરીથી બાઉન્સ બેક થયો, બાઉન્સ બેક થઈને એપલમાં પાછો આવ્યો, અંતે એપલનો સીઈઓ બન્યો. હવે આટલું બધું કર્યા પછી માણસનું જયારે આયુષ્ય ખૂટે, જયારે એને કેન્સર થયું અને એને જવાનું આવ્યું, તો પોતે જતા પહેલા એપલ કંપનીને સેટઅપ કરી અને નવો સીઈઓ આપીને ગયો. તો બાઉન્સ બેક ની કહાનીઓ તો બધી સરખી જ હોય છે. નરેન્દ્ર મોદી ની કહાની જુઓ, એક સમયે કાર્ય કરતા હતા, એક સમયે ગુજરાતમાંથી બહાર કાઢી નાખવામાં આવ્યા હતા રાજકીય રીતે, કે તમારે ગુજરાતમાં જ આવવાનું નથી, ગુજરાતમાં પ્રવેશ જ નથી કરવાનો. ત્યાંથી એ ગુજરાતના સૌથી લાંબા સમયમાં મુખ્યમંત્રી થઈ ગયા અને મુખ્યમંત્રી થઈને સીધા વડાપ્રધાન થઈ ગયા. અને એ પક્ષના કે જે પક્ષને 1984 બે જ બેઠક આવી હતી લોકસભામાં, આજે લોકો એમ માને છે કે તો હરાવી ન શકાય. દરેક લોકો કંઈક ને કંઈક બાઉન્સ બેક થયા છે. અને મહાત્મા ગાંધી એ તો સૌથી મોટું ઉદાહરણ છે. જે લોકોને એમ થતું હોય કે આ બાઉન્સ બેક તો જુવાન ઉંમરે થવાય, ગાંધીજીને 40 વર્ષે ખબર પડી કે આપણે સત્યાગ્રહ કરવાનો છે, ત્યાં લગી તો વકીલાત કરતા હતા. અને પછી અમને ભારત આવીને આમ જુઓ તો કરિયર શરૂ કરી સત્યાગ્રહથી. જો કરિયરના એંગલથી તમે જુઓ તો કારકિર્દીના એંગલથી એક માણસ વિચાર કરો, આપણે ગાંધીજીના ફોટા કેમ મોખા મોઢા અને માથે વાળ વગરના જ જોયા છે? કારણ કે એ ઉંમરે તો એ આઝાદીની લડતમાં પ્રવેશ કર્યો. જ્યારે મોઢામાં દાંત ઓછા થઈ ગયા હોય, જ્યારે માથા ઉપર વાળ ઓછા થઈ ગયા હોય, તમને એમ લાગે કે આ ઉંમરે કેમ માણસ બાઉન્સ બેક કરે? એ ઉંમરે માણસ એ લેવલનું કામ કરે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ઉપરથી એમનો ફોટો પણ ખસે નહીં. આપણે બધી કરન્સી નોટ ઉપર એમનો ફોટો જોઈએ છીએ. અને એ ઉંમરનો ફોટો છે કે જે ઉંમરે માણસને એમ થાય કે હવે તો આપણે ધર્મ ધ્યાન કરવાનું છે કોઈક મંદિરના ઓટલે બેસીને. એ છેલ્લા 20 વર્ષ ધર્મ ધ્યાનના 58 વર્ષે રિટાયરમેન્ટ થાય ને, 58 થી 78, છેલ્લા 20 વર્ષ તો ગાંધીજી મોસ્ટ એક્ટિવ લાઈફ જીવા, જેનો આજે પણ બધા પડઘાઓ પડે છે આપણી સામે. તો આવા સો મેની એક્ઝામ્પલ્સ, હું તમને ઉદાહરણો આપી આપીને થાકી જાઉં ને એટલા ઉદાહરણો આપણી પાસે છે. પણ એક રિયલ લાઈફ એક્ઝામ્પલ મારે તમને દેવું છે. હમણાં જ બનેલું, 2019 ની અંદર ક્રિકેટનો વર્લ્ડ કપ રમાયો, વનડે ક્રિકેટનો, અને ભારત ફેંકાઈ ગયું અને ધોનીનો એ છેલ્લો મેચ આમ જુઓ તો થઈ ગયો અને જરાક અંતર રહી ગયું. આમ તો ધોની દર વખતે છેલ્લે જીતાડી દે, પણ એ વખતે રનઆઉટમાં આમ સેકન્ડોનું અંતર રહી ગયું એ હજી ઘણા લોકોને, ક્રિકેટ રસિયાઓ હશે એને દુઃખ આપતું હશે. એના પછી ન્યુઝીલેન્ડ અને ઇંગ્લેન્ડ વચ્ચે ફાઇનલ રમાયો અને આમ જેને કહેવાય કે કટ ટુ કટ ટાઈ બ્રેકર ની અંદર પણ પહોંચી ન વળ્યો એવો ફાઇનલ, ટાઈ થઈ ગઈ. અને ટાઈ ની સુપર ઓવર એમાં પણ ટાઈ થઈ ગઈ. અંતે અમિતાભ બચ્ચને ટ્વીટ કરેલી મને હજી યાદ છે કે 500-500 ની 4 નોટ અને 2000 ની 1 નોટ સામે 500 ની 4 નોટ છે તો ભલે કિંમત એક જ હોય પણ નોટ 4 છે એટલે આપણે આ ભાઈને જીતાડી દેવા, એમ બાઉન્ડ્રી અને સિક્સર ગણીને ઇંગ્લેન્ડને વિજેતા જાહેર થઈ. અને કેવો તમે જે માણસ જીવ રેડીને 4 વર્ષે રમ્યા હોય ખેલાડીઓ, એની કેવી હાલત થઈ જાય કે છેક લગી આપણે જજુમાં ટાઈ સુપર ઓવર ટાઈ બ્રેકર ની ટાઈ કરી દીધો અને છતાંય છેલ્લે બાઉન્ડ્રી સિક્સર ના સ્કોર ઉપર વારો આવી ગયો હારવાનો, અને વર્લ્ડ લેવલની ટુર્નામેન્ટ. હવે એ વખતે હું ટીવી જોતો હતો ત્યારે નિશમ નામનો એક ન્યુઝીલેન્ડ નો ઓલરાઉન્ડર, તો એ ભાઈ બહુ ફ્રસ્ટ્રેટ થઈ ગયા સિચ્યુએશન થી અને ફ્રસ્ટ્રેટ થઈને એને ઇન્સ્ટન્ટ ઇન્ટરવ્યુમાં એમ કીધું કે હું મારા છોકરાઓને કહીશ કે મોટા થઈને બેન્કર બનજો, ક્લાર્ક બનજો, પણ ક્રિકેટર ન બનતા. આટલું બધું પ્રેશર, આટલી બધી મહેનત, આટલી ફિઝિકલ ફિટનેસ માટે, આટલા કુટુંબથી દૂર રહેવાનું, આટલી મહેનત મજૂરી કરવાની, અને આટલા પ્રેશર નીચે છેલ્લે શું? તો કે કઈ નહીં, ખાયા પીયા કુછ નહીં, ગિલાસ થોડા બારા અને કપ તો બીજા લઈ ગયા, આપણે આટલું રહીમાં તો જીતી ન શક્યા. રિસ્પોન્સ નંબર 1. હવે એ જ વખતે કેન વિલિયમ્સન, ન્યુઝીલેન્ડનો કેપ્ટન, જે થોડો શાંત સ્થિર બુદ્ધિ છે, અને એનો એ પણ દુઃખમાં તો હતો પણ એ ચૂપચાપ ઉભો હતો, આટલા બધા ફ્રસ્ટ્રેશન ની અંદર ઠેકડા નહોતો મારતો. એને પૂછવામાં આવ્યું કે હવે તમને શું લાગે છે? એટલે એમ કીધું કે ભાઈ
દુઃખ તો થાય જ, પણ દુઃખ થાય એની સાથે મને એ વાતનું ગૌરવ પણ છે કે અમારા દેશના ઇતિહાસમાં પહેલી વખત અમે આ લેવલે પહોંચ્યા. અમારા દેશમાં તો ક્યારે આ લેવલ આવ્યું જ નહોતું. પહેલી વખત અમે આ લેવલે પહોંચ્યા. ફાઇનલની અંદર ઇંગ્લેન્ડ જેવી મજબૂત ટીમને અમે ટક્કર છેક સુધી આપી. તો આ તો ઇતિહાસમાં નોંધ હશે ન્યુઝીલેન્ડમાં. અને અમારા બાળકો જયારે ભણશે, વાંચશે, મોટા થશે, ત્યારે એને એમ થશે કે આઈ લગી તો આ ટીમે પહોંચાડી દીધું, હવે આનાથી આગળ એ લોકો પહોંચાડશે. હવે બતાવી તો દીધું ને કે આઈ લગી પહોંચી શકે એમ છે, જરાક જ રહી ગયું છે, એક રન થી રહી ગયું, એક વિકેટ થી રહી ગયું. તો એટલું કામ તો અમારી નવી પેઢી કરી દેશે ભવિષ્યમાં. આટલી પ્રેરણા લઈને અહીંથી એક સિચ્યુએશનના બે અલગ અલગ રિસ્પોન્સ હતા. મિત્રો વિચારજો, સિચ્યુએશન સેમ છે, રિસ્પોન્સ બે ડિફરન્ટ છે. અને થયું કેવું કે 2021માં હમણાં જ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં આપણા જ વિરાટ કોહલીની કેપ્ટનશિપની જે ટીમ ગઈ, અને એ જ કેન વિલિયમસન, એ જ ઇંગ્લેન્ડ વાળું વાતાવરણ આખું, અને એ જ ઇંગ્લેન્ડની વાતાવરણમાં ન્યુઝીલેન્ડે ભારતને હરાવી અને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી લીધી. એટલે આઈસીસીની ટ્રોફી જે 2019માં નહોતી મળી એ 2021માં મળી. શું કામ? કારણ કે એને આગળ મૂવ ઓન કરવાનું ચાલુ રાખ્યું કે ભલે હવે શર્ટ ફાટી ગયા છે, ભલે માણ થોડુંક જર્જરિત થઈ ગયું છે, પણ હજી મોજાનો પ્રવાહ ચાલુ છે, ત્યાં સુધી આપણે આપણા હલેસા મારવાના ચાલુ રાખીએ. તો લોકો પેલી 2019ની હાર ભૂલી ગયા, અને 2021ની અંદર મને યાદ છે ભારત છે ને, ભારત પ્રત્યે તો આપણે ક્રિકેટમાં પ્રેમ હોય, પણ ઘણા બધા લોકોએ ત્યારે આપણા પત્રકારોને અને આપણા બધા સામાન્ય માણસોને કીધું હતું કે ન્યુઝીલેન્ડ તો ડિઝર્વિંગ ટીમ છે, એ કેન વિલિયમસન તો સારો કેપ્ટન છે, ભલે જીતી ગયો. વિચાર કરજો મિત્રો, આ એક ઉદાહરણ છે. તમને એમ થાય કે એ તો બધા ક્રિકેટરોની લાઈફમાં બને અને એક્ટરોની લાઈફમાં બને. તમારી નજર સામે મુંબઈમાં અમિતાભ બચ્ચનનું ઉદાહરણ તો છે, જેણે પોતે લખેલું દૂધવાળાને બિલ દેવા પૈસા નહોતા, અને સાંજે લોકો ફોટો પડાવવા માટે બંગલાની સામે ઉભા રહે ત્યારે એમને લાગે કે આ તો દેવાળિયાનું ઘર છે. એટલે આજુબાજુ વાળા ગુજરાતી મિત્રો એવું ચોખ્ખું લખ્યું છે પાડોશના, એમને રિક્વેસ્ટ કરી તમારી ગાડી અમારા બંગલા પાર્ક કરજો. એટલે એમ લાગે કે આ ભાઈ છે ને, ઘરે ગાડી તો હજી છે, ગાડી વેચાઈ નથી. આજે અમિતાભ ગાડી લેતો ટ્રોલ થાય છે, એટલે ગાડી એ લે છે, હજી નવી ગાડી લે છે, હજી એને શોખ પૂરો નથી થતો, પણ એક સમય એની જેટલી ગાડી હતી એ બધી વેચાઈ ગઈ. ત્યાંથી કેબીસી જેવું એક કામ મળ્યું. ટેલિવિઝનમાં કોઈ દિવસ એક શેમ્પુય વેચ્યું નહોતું એ પહેલા એને, આજે બધું વેચે છે. તો એને કામ સ્વીકારી લીધું કે જે મળે એ આપણને આવડતું કામ છે, આપણને ગમે એવું કામ છે. 70mm પડદામાંથી માણસ આવડા નાનકડા ખોબડા જેવા પડદામાં સમાઈ ગયો, પણ ત્યાંથી એને એ લેવલનું કામ કરીને બતાવ્યું કે કેબીસીમાં બાકીના કરોડોપતિ થાય કે ના થાય, તો રોજે રોજ કરોડોપતિ થાય છે. તો આવા એક્ઝામ્પલ આ સેલિબ્રિટીઓના એક્ઝામ્પલ છે. હું તમને પ્રેક્ટિકલ રિયલ લાઈફની વાત કરું. રિયલ લાઈફની અંદર કોઈ પણ સિચ્યુએશનને, સિચ્યુએશન બધાની લાઈફમાં સરખી જ આવે છે, રિએક્શન તમે કેવા આપો છો એમાંથી પ્લસ અને માઇનસ નક્કી થાય છે. મેં તમને રાજકારણની વાત કરી, મેં તમને ક્રિકેટની વાત કરી, મેં તમને કલાના ક્ષેત્રની વાત કરી. ક્ષેત્રો ત્રણ અલગ અલગ છે, દરેકમાં બાઉન્સ બેક થાય છે. જુઓ, દરેકમાં હારીને એને આપણે રાજકારણીઓ તો જીવે છે, લાખો મરવા ભરવાને વિચારે નથી કરતા, કારણ કે એને ખબર છે કે 5 વર્ષ પછી તખતો બદલાઈ જાય. કોને ખબર ક્યારે કોનો વારો આવી જાય અને કોણ જતું રહે સાઈડમાં, કોણ ગોઠવાઈ જાય. એટલે કોઈની બધાને આપણને એમ થાય કે કેટલો સ્ટ્રેસ લે, કેટલી તબિયત ખરાબ થઈ જતી હશે, કેટલા ઉજાગરા કરે, કેટલું બહાર રખડે પટ્ટી કરે, પણ બધા કડે ધડે રહે છે શક્ય હોય ત્યાં સુધી. જેમને એમ થાય છે ને કે આપણે હવે કઈ આગળ કરવાનું નથી, એ બિચારા બધા વહેલા જતા રહે. તમે જુઓ, અને જે આગળ એક્ટિવલી બેઠા છે ને કે હજી કંઈક આપણે મેળવવાનું છે, હજી કંઈક મેળવવાનું છે, એ હજી બેઠા જ છે, હજી ઉભા જ છે. તો આ શીખવાનું છે આ બધા પાસેથી. આપણે શીખવાનું શું છે? તો બાઉન્સ બેક કુદરતનો નિયમ છે. જન્માષ્ટમી નજીક આવે છે, કૃષ્ણનો તહેવાર. કૃષ્ણ એક યુનિક કેરેક્ટર છે. એ મથુરા જેવું પોતાનું રાજ્ય ડિફેન્ડ કરવાને બદલે ભાગીને નવી દ્વારકા બનાવે. કાંઈ રોજ આક્રમણ થયા રાખે, રોજ આપણી એનર્જી એમાં બગાડવી, એના કરતા આપણે એ લેવલે એ જગ્યાએ પહોંચી જાય કે જરાસંઘ જેવા રોજ માથું ખાવા આવે જ નહીં. આ પણ બહુ મહત્વનું છે. દરેક વખતે ટેન્શનની સામે ઝઝૂમવા માટે એનર્જી બગાડવાની જરૂર નથી. ક્યારેક જિંદગીને ટ્વિસ્ટ આપવાનો, ઘુમાવ આપવાનો, કંઈક નવું કરવાનું. કૃષ્ણે જોયું કે મથુરામાં આક્રમણો ચાલુ જ છે, આપણે નહોતા તે દિવસે ચાલુ હતા, આપણે હતા તો એ ચાલુ જ રહેશે, કારણ કે એ આજુબાજુના પાડોશીઓના આક્રમણ છે, સગાવાલાઓના આક્રમણ છે. જૂના બધા એવા લોકોને લાગે છે કે અમારી નગરી છે, એના આક્રમણ છે. કાંઈ વાંધો નહીં, આપણે નગરી જ નવી બનાવી નાખો, આપણે નવા લોકેશનમાં નવી શરૂઆત કરો, બિગિનિંગ ફ્રોમ ઝીરો. અને પાંડવોને પણ એમણે શીખવાડ્યું. જો સીધું કુરુક્ષેત્ર નથી માંડ્યું, સીધી ભગવદ્ ગીતા નથી આવી ગઈ, પેલા 12 વર્ષનો વનવાસ છે. એટલે 12 વર્ષ પેલા પડતી પડી આખડીને સામાન્ય માણસોની જેમ રહેવાનું છે. એવો વનવાસ છે જેમાં સાચી ઓળખી નથી આપવાની, નોકરની જેમ રહેવાનું છે. કોકના રસોયા તરીકે, કોકની દાસી તરીકે,
બધી કથાઓ તો બહુ જાણીતી છે કે શું છે, એક પ્રકારનું ટ્રેનિંગ મોડ છે કે કાલ ઉઠીને તમારે યુદ્ધમાં લડવું હશે તો તમારે રિલેશન બનાવવા પડશે, તમને સિચ્યુએશન ખબર હોવી જોઈએ આજુબાજુની દુનિયાની, અને સામાન્યમાં સામાન્ય કામ કરવાથી તમારી ઓળખ છે એ તમારે છુપાવવાની છે, અને પછી બાઉન્સ બેક થાવ તો હસ્તિનાપુર રાજ્ય તમારી રાહ જોવે છે. સિદ્ધુએ એમ નથી કીધું ગાલો હાલો લડી જ નાખી અત્યારે, અત્યારે આ મિનિટે જ તૈયારી પહેલા કરી છે લડવા માટે. તો મારી પાસે નાનકડા કેટલાક નિયમો છે મિત્રો, તમને બધાને એમ થાય કે આ બધી ખબર તો પડી કે બાઉન્સ બેક કરવું જોઈએ, બાઉન્સ બેક થવું જોઈએ, થવું જોઈએ. એનું સિમ્પલ રીઝન છે કે જેમ વેકેશન બહુ લંબાનું તો વિદ્યાર્થીઓ કંટાળી ગયા, રજાઓથી પણ માણસો થાકી ગયા, ઘરમાં બેસી બેસીને લોકો થાકી ગયા, અમુક લોકોએ છૂટાછેડા લઈ લીધા 2-5 મહિના લોકડાઉન પછી, આપણે જાણીએ છીએ કેટલીક જાણીતી વ્યક્તિ હોય તો. એમ દરેક ઘટમાળ એક સરખી ચાલે ને એનાથી માણસ થાકે, એટલે બાઉન્સ બેક તો થવું પડે. બાઉન્સ બેક થયા વગર છૂટકો જ નથી. જ્યાં જબ તક સાંસ હે તબ તક આશ હે, આ બહુ જૂનું વાક્ય છે, આજકાલનું બનેલું નથી, પણ તમે કામ કરતા જાઓ કામ કરતા જાઓ તો કંઈક ને કંઈક ફાયદો તો થાય. હું બહુ નાનો હતો ત્યારે મને કહેવામાં આવેલી એક વાર્તા છે, અને બહુ સરસ વાર્તા છે, કે એક શેઠ શેઠાણી છે, મારા મમ્મી મને આ વાર્તા સંભળાવતા. શેઠ શેઠાણી છે, એ દેવું થઈ ગયું, માથે કરત થઈ ગયું, હવેલી વેચાઈ ગઈ, છોકરાઓ નાના, પોતે કપડા બધા જે કિંમતી પહેરતા હતા એ વેચાઈ ગયા, ગાયો ભેંસો જે હતો એ પણ વેચાઈ ગઈ. જૂના જમાનાની વાર્તા, એટલે આવું બધું ધન હતું, આવું બધું બેંક બેલેન્સ હતું, બધું વેચાઈ ગયું. પછી તો ગામની બહાર રહેવા જવાનો વારો આવ્યો. મોટા શેઠ એટલે ભીખ તો શકોનું લઈને માગી ન શકે, પણ કોક ને કોક આપી જાય કંઈક ખાવાનું. ધીરે ધીરે એ બંધ થઈ ગયું, કારણ કે લોકો શરૂઆતમાં 2-5 મદદ કરવા આવે, પછી તો એ ના આવે. અંતે સ્મશાનમાં ગયા, અને સ્મશાનની ડોણીમાં જે બધા ચોખા મૂકી ગયા હોય અને એમાં જે દાળ મૂકી ગયા હોય એમાંથી સ્મશાનની ડોણીની જે ભિખારી હોય જનરલી લે નહીં એવી ખીચડી માએ પોતાના સંતાનો નાના ભૂખથી ટળબળતા હતા એના માટે બનાવી. ત્યાં લડતા લડતા બે આખલાઓ પસાર થયા, અને આખલાઓ પસાર થયા એની લાત લાગી, ડોણી તૂટી ગઈ, ડોણી તૂટી ગઈ ને ખીચડી ઢોળાઈ ગઈ. અને ખીચડી ઢોળાઈ ગઈ એટલે પછી મારા ખ્યાલથી સંભળાય છે ને બધાને, જયેશભાઈ આવે છે બરાબર? ઓકે, બરોબર, પરફેક્ટ, અવાજ બરોબર છે. ઓકે, તો ડોણી તૂટી ગઈ, ખીચડી ઢોળાઈ ગઈ, અને શેઠાણી માથે હાથ મૂકીને કોક મૂકીને રોવા લાગ્યા, શેઠ ખડખડાટ હસવા લાગ્યા. શેઠાણી કે તમે વિચાર કરો, ભિખારીએ જે ન ખાય એવા અનાજની આપણે ખીચડી બનાવી, એ ખીચડી આપણે આપણા ભૂખા છોકરાઓ માટે બનાવીને એ પણ ઢોળાઈ ગઈ, હવે તો તમને હસવું આવે છે, આટલું ખરાબ આપણું થયું. એટલે શેઠે એમ કીધું કે છેલ્લા પગથિયેથી નીચે ક્યાં જવાય? શેઠાણી કે મને સમજાણું નહીં કે આપણે હવે તળિયું આવી ગયું આપણા દુઃખનું, આનાથી વધારે દુઃખ શું હોય? સ્મશાનની ધાનની ખીચડી રાંધ્યો એ તમારા પેટમાં ન જઈ શકે, એટલી કમનસીબી આવી ગઈ, એટલું દુઃખ આવી ગયું, હવે છેલ્લું પગથિયું આવી ગયું, હવે નીચે નહીં જઈ શકાય, આનાથી નીચે જવાનું શક્ય જ નથી, હવે ઉપર ચડવાનો વારો આવ્યો, એટલે હું હસું છું. હવે આનાથી નીચે ખરાબ નહીં થઈ શકે આપણું, હવે જે કઈ થશે સારું જ થશે. આ બાઉન્સ બેક આમ ધીરે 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 કરતા જાળ, કરોળીઓ ભોંય પડી પછડાય, ભણતું તેલે ટાતણે ઉપર ચડવા જાય એમ તમારે પાછું ઉપર આવવું પડે. પેલી દેડકા દૂધના વાસણમાં પડી ગયા અને છાશ હતી અંદર, એક દેડકા એ નક્કી કર્યું કે આમાં તો આપણે, આ તો પાણી નથી કે આપણે તરી શકીએ, આમાં તો કઈક સફેદ સફેદ પ્રવાહી છે અને આ તો ઘટ પ્રવાહી છે, આમાં આપણા હાથ પગ ચાલે નહીં, એ ડૂબી ગયો. અને બીજા દેડકાએ નક્કી કર્યું કે ભાઈ આપણને હાથ પગ હલાવતા તો આવડે છે પ્રવાહીમાં, આપણે હલાવીએ તો ખરા, તો છાશમાંથી માખણ થઈ ગયું, માખણનો પીંડો થઈ ગયો, ઠેકડો બારી બહાર આવતો. તો પહેલો રૂલ છે બાઉન્સ બેક કરવાનો, કોઈ પણ પ્રકારનું કામ, કોઈ પણ પ્રકારની શરમ રાખ્યા વગર, બહુ બધી ચિંતા કર્યા વગર, જે કામ મળે કામ ચાલુ રાખો. અમે જેટલા ઉદાહરણો તમને આપ્યા ને, કોઈ કેન વિલિયમ્સને રિટાયરમેન્ટ લઈને ક્રિકેટ નથી છોડી દીધું, અમિતાભ બચ્ચને રિટાયરમેન્ટ લઈને એક્ટિંગ નથી છોડી દીધી, જેટલા લોકો નરેન્દ્ર મોદીએ રિટાયરમેન્ટ લઈને રાજકારણ નહોતું છોડી દીધું, તમામ લોકોએ પોતાનું કામ જે કરવાનું હતું એ સતત ચાલુ રાખ્યું. તળિયે પહોંચી ગયા પછી પણ, ફેંકાઈ ગયા પછી પણ. એટલે રૂલ નંબર 1 બાઉન્સ બેક નો, જે કામ મળે જે કામ તમે કરી શકો ચાલુ રાખો. રૂલ નંબર 2, ડોન્ટ ફોકસ ઓન ટાર્ગેટ, ફોકસ ઓન હેબિટ. તમે એમ કહો કે 2 કરોડ રૂપિયા મળે તો જ બાઉન્સ બેક કહેવાય, મોટું મકાન બની જાય તો જ બાઉન્સ બેક કહેવાય, ગાડી વેચાઈ ગઈ પાછી આવી જાય તો જ બાઉન્સ બેક કહેવાય, ટાર્ગેટ ને ભૂલી જાઓ અત્યારે. હેબિટ ઉપર ફોકસ કરો, તમારી હેબિટ જોઈને લોકો તમને કામ આપશે, તમને મદદરૂપ થવાની કોશિશ કરશે. હેબિટ સારી હશે, તમારી ટેવ સારી હશે. હું 14 દિવસથી આઈસીયુમાં રોજ રાત્રે વિતાવું છું, દિવસે હોઉં છું, રાત્રે હોઉં છું. તો જે નર્સ બહેનો હોય છે એ, હું તો કઈ માસ્કમાં તો ચહેરાય દેખાય નહીં ને, આંખો જ દેખાય ખાલી, માસ્ક પહેરીને જો આઈસીયુમાં ફરતા હોય બધા, પણ જે સરસ કેર કરે છે ને
તો વચ્ચે મારા ડોક્ટર મિત્રએ મને પૂછ્યું તો મેં એમને ચાર નામ આપ્યા કે ભાઈ આ બધા જે બહેનો છે ને એ સરસ કેર કરે છે, ચાર નર્સ બહેનોના. હવે હું એને ઓળખતો નથી, પણ એમની હેબિટ જે હતી ને દર્દી સાથે સરસ રીતે વાત કરવાની, રાતના ઉઠીને પણ દર્દીની ખબર અંતર જોવાની, પૂછવાની, એ હેબિટને કારણે મારા મગજ ઉપર એમણે બે વીકમાં છાપ છોડી દીધી. તો ફોકસ, ડોન્ટ ફોકસ ઓન ટાર્ગેટ, ફોકસ ઓન હેબિટ. ડુ સમ વર્ક કન્ટિન્યુઅસલી, જે મળે એ કામ, જે હાથમાં આવે પ્રવૃત્ત લ્યો. ત્રીજો બાઉન્સ બેકનો એક અગત્યનો નિયમ છે કે આપણી જાતનું સાચું આકલન કરો, સપનાનું નહીં ક્ષમતાનું કરો. સપના આપણે જોયા, પણ હવે ક્ષમતાનું આકલન કરો કે આપણી કેપેસિટી કેટલી છે, એ મુજબ આપણે શું કરી શકીએ. અને એ આકલનમાં મહત્વની વાત છે, ક્યારેક તમને એમ લાગશે, સલાહો તો બધા આપશે, કોઈક કહેશે પાપડ બનાવો, પણ પાપડ બનાવતા આવડે છે કે નહીં ચેક કરો. કોઈક અથાણા બનાવો તો અથાણા બનાવતા આવડે છે કે નહીં ચેક કરો. કોઈકને સેલ્સમેનશીપ આવડતી હશે, કોઈકને ફૂડ આવડતું હશે, કોઈકને ડ્રાઇવિંગ આવડતું હશે, કંઈક સ્કિલ તો આવડતી હશે. ના આવડતી હોય તો શીખી જવાશે, થોડોક સમય આપો ને શીખી જાઓ જે જેમાં રસ પડે. એટલે આ ત્રીજો રૂલ છે. અને ચોથો રૂલ, તમારી કેપેસિટી ચેક કરી લીધા પછી બાઉન્સ બેક માટે, સમય છે ને એ બહુ મોટો મલમ છે. સમય ભલભલી વસ્તુઓને ફેરવી નાખે છે. કૃષ્ણે જ મહાભારતની અંદર નારાયણ અસ્ત્ર છોડ્યું ત્યારે એમ કહ્યું હતું કે ભાઈ આપણે આની સામે લડવાનું નથી, હાથ જોડીને ઉભા રહેવાનું છે અને પસાર થઈ જવા દેવાનું છે. પાસ્ટ ધ ટાઈમ, મોટા મોટા સેનાપતિઓની આ રણનીતિ છે કે સમય પસાર કરો. અને સમય પસાર, હિટલરે બીજું વિશ્વયુદ્ધ શરૂ કર્યું ત્યારે બહુ જોરદાર એનો પાવર હતો, પણ રશિયાની અંદર રશિયન સેનાપતિઓને ખબર હતી કે આપણો શિયાળો આવશે ને ત્યાં સૈનિકો ટકી નહીં શકે ઠંડીમાં બરફની સામે. બરફની સામે હિટલર હારી ગયો, કોઈ સૈન્યની સામે હારવાને બદલે. ટાઈમ પાસ કરો, ધીરજ, થોડું ધૈર્ય, જે આજે નથી રહ્યું, ટોલરન્સ નથી રહ્યું. એટલે આપણે ઇન્સ્ટાગ્રામમાં કોકનો ફોટો જોઈને એમ લાગે છે કે આની કેવી જલસા છે ને આપણે કેવા દુઃખી છીએ, પણ એને જલસા કરતી વખતે ફોટો પાડીને મૂક્યો છે, તમે બે મહિનાથી જોયા કરો છો. એ ફોટો પડાવ્યા પછી એનું શું થયું એ આપણે નથી જોયું. કોને ખબર, ઇમિડિયેટ પછી રડવું એવું હશે ફોટો અપલોડ કર્યા પછી, એને કોઈક બ્રેકઅપનો ફોન આવ્યો હશે, એનો ફોન ચોરાઈ ગયો હશે. પાંચમો રૂલ જે બહુ અગત્યનો જે છે, આ યાદ રાખજો મિત્રો, કે દુનિયામાં રોવું, દુઃખી થવું, મરવાના મારવાના આવા બધા વિચારો, ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશન બધું આવી જાય, જે વસ્તુ તમારી માટે રોઈ ન શકે એના માટે આપણે રોવું નહીં. આપણા મા બાપ, આપણને મદદ કરનારા કોઈ મિત્રો, આપણા સ્વજનો એવા લોકો હોય અને એ દુઃખી થાય એના માટે આપણે દુઃખી થાય એ બરાબર છે. વસ્તુઓ જતી રહે એનાથી દુઃખી ન થવું. મારી એ ગઈ છે, મારા મોબાઈલ ચોરાઈ ગયા છે, નવા આવી ગયા છે, ના તમારી સાથે નવા મોબાઈલ માંથી જ વાત કરું છું. મારા પાકીટ ચોરાઈ ગયા છે, નવા આવી ગયા છે, પાકીટ નવા આવી ગયા છે, પાકીટ ની અંદર જે કાર્ડ હતા પૈસા હતા એ નવા આવી ગયા છે. પાકીટ મારા માટે રોવાના નથી, મોબાઈલ મારા માટે રોવાના નથી, મારા મા બાપ મારા માટે રોવાના હોય તો એના માટે હું હોસ્પિટલમાં જઈને બેસું, પણ મોબાઈલ ચોરાઈ જવાના કારણે આપણે માથે હાથ મૂકીને બેસી લેવાની જરૂર નથી. વસ્તુઓ ગઈ, નવી આવશે, એનાથી સારી આવશે. આખે આખું ઘર જતું રહે ને નવા બની ગયા છે, વધારે સારા બન્યા છે. શિકાગો શહેર આખે આખું બળી ગયું. આજે હાર્દિકભાઈ જેવા વર્લ્ડ ટ્રાવેલર ને પૂછો કે દુનિયામાં તમે શિકાગો આર્કિટેક્ચર નું એક હબ ગણાય છે. મારા ડોક્ટર મિત્રો બધા જે હશે કે ફરવા ગયા હશે એમને ખબર હશે. તો શિકાગો આર્કિટેક્ચર હબ શું કામ ગણાય છે? કારણ કે આગ લાગીને બળી ગયું બધું, જૂના મકાનો બધા વિન્ટેજ ખતમ થઈ ગયા, એટલે નવા આર્કિટેક્ટર નવા પ્લાનિંગ મુજબ નવી ડિઝાઇન ના બનાવ્યા, તો આપોઆપ નવું થઈ ગયું આખું સિટી, હવે આર્કિટેક્ચર હબ થઈ ગયું. ક્યારેક પ્રલય પણ નિર્માણની ભૂમિકા તૈયાર કરે છે. ખાંડવ દહન થાય ત્યારે ઇન્દ્રપ્રસ્થ રચાય, તો ક્યારેક આપણે બળવું પડે, નવું સર્જન થાય એના માટે. મિત્રો, પરિસ્થિતિ અઘરી છે, કટોકટી ભરી છે, લોકો જે સેટ પેટર્ન ની અંદર માંડ માંડ ગોઠવાયેલા હોય ત્યાંથી વિખાઈ ગયા હોય એવું બન્યું છે. ધંધાની અંદર, કરિયર ની અંદર, લાઈફ ની અંદર, એજ્યુકેશન ની અંદર, પણ આપણે જ નથી વિખાયા, કેટલા બધા લોકો સાથે આ થયું છે. આપણે જીવતા તો રહ્યા ને, મેં તો મારી નજર સામે એ દ્રશ્યો જોયા છે છેલ્લા ત્રણ ચાર મહિનાની અંદર જ. યુવાન મિત્રો, મારાથી નાની ઉંમરના મિત્રો, કોઈ ઓક્સિજનનો બાટલો ન મળ્યો અને તરફડીને હોસ્પિટલની કમ્પાઉન્ડમાં, હોસ્પિટલના કમ્પાઉન્ડમાં છેલ્લા શ્વાસ લઈ લીધા. અમે દોડ્યા હોય, પહોંચાડ્યો હોય ત્યાં સુધી વાત પૂરી થઈ ગઈ હોય. તો પૈસા હતા, સમૃદ્ધિ હતી, ફોન કરી શકે, ગાડીઓ દોડાવી શકે એવી હાલત હતી, પણ ગાડીઓથી ઓક્સિજન થોડો બને છે, બંગલાઓથી ઓક્સિજન થોડો બને છે. તો મારા મિત્રો, આપણે જીવતા રહ્યા, સૌથી મોટી મૂડી તો જીવન છે, સૌથી મોટી મૂડી તો સમય છે, અને એ મૂડી જો આપણી પાસે હશે, જો આપણે જીવતા છીએ, જીવતો નર ભદ્રા પામે, જો જીવા તો પછી કોઈક દિવસ પવન પલટાવવાનો, કારણ કે સમયનું કામ જ ચકનોળ જેવું છે, ફરવા જ રાખે,
ક્યારેક અપ જાય, ક્યારેક ડાઉન જાય, ક્યારેક અપ જાય, ક્યારેક ડાઉન જાય, ક્યારેક વાવા થાય, ક્યારેક ટીકાઓ થાય. કોઈ તારું વાંચશે, કોઈ તળિયા ચાટશે, તું તમારા લેશ કર, બસ ખેલતો જા, ટેસ્ટ કર. આપણું કામ ધ્યાન રાખવાનું છે આપણી રમત ઉપર, આપણા કામ ઉપર. એ કહીને રાખશો, આપોઆપ તમે બહાર આવીને બાઉન્સ બેક થશો. તમે ઘણી વાતો કરી અને હજી આપણે ઘણા બધા મિત્રો, આભાર જયભાઈ, બહુ સરસ એમણે સંકલન કર્યું કે ભાઈ જે પાંચ રૂલ છે એમાં ક્યારેક જજમવું પડે છે, ક્યારેક હિંમત હાર્યા વગર જજુમવું પડે છે, ક્યારેક સમયની રાહ જોવી પડે છે, અને ક્યારેક જજુમવાનું છોડી પણ દેવું પડે છે. અલગ અલગ એંગલથી ખૂબ સુંદર રીતે જયભાઈ આખી રજૂઆત કરી. અને આપણે પ્રવીણભાઈ હવે આપણી સાથે જોઈન થઈ ગયા છે, તો પ્રવીણભાઈને કહીશું કે એમના બે શબ્દો આપણને આજના પ્રોગ્રામને અનુરૂપ આપણને સંબોધન આપે. પ્રવીણભાઈ પ્લીઝ. નમસ્કાર મિત્રો. જયભાઈ વસાડને સાંભળવું એક મોટી લાણી છે, અને હું ખાસ કહી દઉં કે જયભાઈનો આશિક છું, યુટ્યુબ ઉપર ઘણા પ્રોગ્રામો સાંભળતું. એમાં આજે આ બાઉન્સ બેકમાં જે જેવાયફની ટીમ, હાર્દિકભાઈ એના મિત્રોએ જે સબ્જેક્ટ લઈ આવ્યા છે, આજનો બહુ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. અને એમાં જયભાઈ વસાવડાએ જે રજૂઆત કરી, જો કે અનફોર્ચ્યુનેટલી હું અત્યારે કચ્છની બોર્ડર ઉપર ટ્રાવેલ કરી રહ્યો છું, એટલે બહુ મને બરાબર સમજાયું નથી, પણ હું તો યુટ્યુબ ઉપર જોઈ લઈશ પછી. એના સબ્જેક્ટમાં હું અમે આશિક જ હોઉં છું, અને ઘણા સબ્જેક્ટ ઉપર ઘણી વાર રાત્રે હું સાંભળતો હોઉં છું. આજના સબ્જેક્ટ બહુ સારો છે, અને આજના પેન્ડેમિક ટાઈમમાં અત્યારે દરેક ફિલ્ડમાં, પછી મેડિકલમાં હોઈએ કે ધંધાદારી હોઈએ કે બાકી મેન્ટલી અનફિટ આપણો થઈ જઈએ છે, આવા ટાઈમમાં આ સબ્જેક્ટ લઈને જે બી બીજી વસાવડા સાહેબ થ્રુ અને બીજા પાર્ટિસિપેટ જે લોકો અત્યારે કરી રહ્યા છે આ સબ્જેક્ટ ઉપર, એને બધાને હું અભિનંદન આપું છું. અને આપણા સમાજના લોકોને અને સમાજના દરેક વ્યક્તિને આમાંથી કંઈ રિલીફ થાય અને સારું કંઈ સમજવા મળે એવા એવી હું આશા રાખું છું, અને આપ બધાને અભિનંદન આપું છું. જય. ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ, જે એમણે શબ્દો કયા આપણા જયભાઈ માટે અને આપણા પ્રોગ્રામ માટે, એમની શુભેચ્છાઓ બદલ ખૂબ ખૂબ આભાર. અને પ્રવીણભાઈ હંમેશા જેવાયફના કોઈ પણ કાર્યક્રમ હોય, હંમેશા આપણે કહીએ ને ખેલ દિલીથી અને બહુ જિંદા દિલીથી એને સપોર્ટ આપે છે, ચાહે એ કચ્છમાં લોકોને રીસેટલ કરવાનો પ્રોગ્રામ હોય, કે ચાહે કચ્છમાં મેડિકલ સેવાઓ માટેનો પ્રોગ્રામ હોય, કે ચાહે આ આધ્યાત્મિક એટલે કે આપણે કહીએ કે સાયકોલોજીકલ કાઉન્સેલિંગનો પ્રોગ્રામ હોય, બધા જ પ્રોગ્રામ્સમાં, બધી જ એક્ટિવિટીઝમાં એસપીએમ ગ્રુપ પ્રવીણભાઈનો ખૂબ ખૂબ આપણને સહકાર મળે છે. એના માટે પ્રવીણભાઈનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. હવે આપણે આગળ વધીએ આજના પ્રોગ્રામમાં. અને જે જયભાઈએ વાત કરી, કેટલી સરસ વાત કરી કે તમે કેવી રીતના આખા બાઉન્સ બેક તમે કરી શકો છો. અને એક કચ્છી કવિએ કહ્યું છે કે રૂઈને કોલા જીવતર વિનાઈએ તો ચર્યા, રૂઈને કોલા જીવતર વિનાઈએ તો ચર્યા, ખેલને તો સુખ થિંદો ઓડો અને ડોક પર્યા. એટલે ગુજરાતીમાં જો ટ્રાન્સલેશન કરું તો એ કચ્છી કવિએ કીધું છે કે ભાઈ તું રોઈ રોઈને શું કામ જીવન વિતાવી રહ્યો છે, અગર જો તું હસીશ ને તો સુખ તારી પોતાની મેળે બાજુમાં આવશે અને દુઃખ પોતાની મેળે દૂર જતું રહેશે. તો આપણે આ આપણે સ્માઇલ કરતા શીખીએ, જેવી રીતના આપણે જયભાઈના મુખ ઉપર હંમેશા સ્મિત છવાયેલું હોય છે, એવી જ રીતના આપણે એક સહન કરતા અને સ્માઇલ કરતા શીખીએ. મંગળવારની જ વાત છે, આ મંગળવારે એક મારા મિત્ર એક કોઈ સુટેડ બુટેડ 60 વર્ષના વ્યક્તિને લઈને આવ્યા ઓફિસમાં, અને એ ભાઈએ રજૂઆત કરી કે હું પોતે ટેકનોક્રેટ છું, હું જે હાર્ટમાં જે સ્ટેન્ટ બેસાડવાનો હોય, જે લોકોને એન્જિયોપ્લાસ્ટ કરવાની હોય અને હાર્ટમાં જે સ્ટેન્ટ બેસાડે એનો મેં પોતે પેટર્ન બનાવી છે, એની પોતે મેં ડિઝાઇન બનાવી છે, અને એનું મેન્યુફેક્ચરિંગનું મારું કામકાજ છે, અને મારે એક્સપેન્શન કરવું છે, અને મને લગભગ 50-એક કરોડ રૂપિયાની ઇન્વેસ્ટમેન્ટની જરૂરત છે. તો અમે લોકોએ કીધું ઠીક છે, અમે અમારા જેવી ફંડ હાઉસીસ છે કે ઇન્વેસ્ટર છે એમની સાથે વાત કરીશું, પણ તમે આ 50 કરોડ રૂપિયા નાખી અને જે પણ પ્રોડક્શન કરશો, માની લો કે તમે આજની તારીખમાં 1 લાખ સ્ટેન્ટ બનાવો છો, પછી કદાચ તમે 10 લાખ સ્ટેન્ટ બનાવશો. આ સ્ટેન્ટ કંઈ પીપર બિસ્કિટ તો છે નહીં કે જો તમે વધારે બનાવી નાખ્યા તો વધારે વેચાઈ જશે અને લોકો વાપરી નાખશે, આ તો જેને જરૂરત હોય એને જ વાપરવા મળશે, એ જ વાપરશે તમારું પ્રોડક્ટ. તો એમણે પછી એક ડેટા જે રજૂ કર્યો અમારી સમક્ષ, એ કે ભારતમાં જુઓ તમે કેટલા બધા કેસીસ વધી રહ્યા છે, અને આ પ્રમાણે જો ગણીશું તો અમારે જેવી 10 કંપનીઓ પણ આવે ને તો પણ પ્રોડક્શન ઓછું પડશે.
પછી એમણે એક જે વાત કરીને એ એક બહુ તલસ્પર્શી વાત હતી કે આટલા બધા હાર્ટના કેસીસ વધી કેમ રહ્યા છે, આટલા બધા લોકોને સ્ટેન્ટની જરૂરત કેમ છે. તો એમણે જે કીધું કે જ્યારે આપણને તાવ ને ખાંસી ને શરદી ને થાય છે ને ત્યારે આપણે દવાઓ લઈએ છીએ, એ દવાઓ એ જ કારણ છે આ મોટા રોગોનું. ડાયાબિટીસ હોય, કેન્સર હોય કે આ મોટા મોટા હાર્ટ ના ડિસીઝીસ છે, એ બધાના મૂળમાં નાના રોગોને સહન ન કરવાની જે એક આપણે કહીએ ને કે આપણી તાલ આવેલી કે નાસીપાસ પણ નાના નાના પ્રોબ્લેમ્સ આવેલા તરત ડોક્ટર પાસે દોડી જઈએ અને પછી દવાઓ ખાઈને એને દબાવી નાખીએ. તો કે આ દબાવેલા રોગો જ આ બધાના પરિણામ છે. અને પછી એમણે આખું પ્રેઝન્ટેશન આપ્યું કે કેવી રીતના લોકોને રોગ મુક્ત કરી શકાય. કદાચ જયભાઈની પણ વાત એવી જ હતી કે આપણે નાના દુઃખોને સહન નથી કરતા, ત્યારે આપણે એનો ક્યારેક સામનો કરવા જઈએ છીએ અને એ સામનો કરતા કરતા આપણે કોઈક મોટા દુઃખોને આમંત્રણ આપી બેસીએ છીએ. એટલે જ્યાં સુધી સહન આપણે કરવાનું હોય, જ્યારે સામને આપણે આપણી જાત સામે કરવાનો હોય ત્યાં સુધી તો આપણે સામનો કરવાનો છે. જ્યારે બીજાની સામે સામનો કરવાનો હોય ત્યારે આપણને જાણવાનું જરૂરી પડે છે કે ભાઈ આપણી તાકાત કેટલી છે અને ક્યાં સુધી આપણે સામનો કરી શકીશું. બાઉન્સ બેક જે છે એ શબ્દ જ, બાઉન્સ બેકમાં તમને એક ખ્યાલ આવે કે એક દડો છે, એક બોલ છે જેને આપણે જમીન પર ફેંકીએ એટલે ડબલ જોશથી પાછો આવે. અને આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે કદાચ આપણે પણ એક એવા દડા બનવું પડશે કે જેને આપણે જમીન પર ફેંકીએ તો એ ડબલ જોશથી પાછો આવે. તો આપણે સૌ એ દડો બનવા માટે તૈયાર છીએ? શું આપણે બાઉન્સ બેક કરવા માટે રેડી છીએ? બધા લોકોનો જવાબ નથી આવતો. યસ વી આર, ચેક કરીએ. યસ હાર્દિકભાઈ રેડી? યસ વી આર ફોર બાઉન્સ બેક. બાઉન્સ બેક, ચાલો આપણે જોરથી બાઉન્સ બેક. જોજો તમારી લેપટોપ ની સ્ક્રીન ફૂટી ના જાય અને મોબાઈલ. 1 2 3 બાઉન્સ બેક, બાઉન્સ બેક, બાઉન્સ બેક, બાઉન્સ બેક. હવે આ જમણા હાથનો બાઉન્સ બેક થયો અને ઘણા લોકો હાર્દિકભાઈ જુઓ તમે સ્ક્રીન ઉપર આમ દાંડિયાની જેમ બાઉન્સ બેક કરે છે. રાઈટ રાઈટ, ઘણા લોકો બાઉન્સ બેક એવી રીતે કહી રહ્યા છે, બાઉન્સ બેક એટલે એમના વિચારમાં છે કે આ બાઉન્સ બેક થશે કે નહીં થાય. અને ઘણા બધા તો જોઈ રહ્યા છે, બાઉન્સ બેક કરવાની તૈયારી છે આપણી. ચાલો બંને હાથથી જોશથી કહીએ બાઉન્સ બેક, બાઉન્સ બેક. એક્સેલન્ટ. તો હવે ખરેખર આપણા અવાજથી જ લાગે છે કોરોના દૂર ભાગી જશે અને ખરેખર આપણે બાઉન્સ બેક થઈ રહ્યા છીએ. એટલે ધીસ બાઉન્સ બેક ઇઝ ફ્રી ફ્રોમ ડાઉટ્સ એન્ડ એની કાઇન્ડ ઓફ આઈ વુડ સે ઢીલું બાઉન્સ બેક. પ્રવીણભાઈને આપણે સાંભળ્યા અને હવે આપણે આપણા પ્રશ્નોનું રજૂઆત કરીશું. આ પ્રશ્નો જરૂરી નથી કે તમારા જીવનને લગતા હોય, જરૂરી નથી આ પ્રશ્નો તમારા જીવનને લાગતા હોય. એવું પણ હોઈ શકે કે અમુક પ્રશ્નો જ ફક્ત તમને લાગુ પડતા હોય. ઘણા બધા આપણે પ્રશ્નો પૂછીશું આપણી સમક્ષ જયભાઈ જેવા વક્તા છે જેમણે ઘણું બધું વિવિધ અને વૈવિધ્યસભર વાંચન કર્યું છે, ખૂબ ઊંડાણભર્યું વાંચન કર્યું છે. આપણી પાસે સાયકિયાટ્રિસ્ટ ડોક્ટર દીપ્તિબેન ગડા છે, સાયકોલોજીસ્ટ ડોક્ટર દીપલબેન છેડા અને માનસીબેન છેડા આપણી સમક્ષ છે. આ બધાનો આપણે લાભ લઈશું. એમને વિવિધ પ્રશ્નો જે લોકોના આવ્યા છે અથવા જે આપણને રજૂ થાય પ્રોબ્લેમ ફેસ થાય એવા પ્રશ્નો છે. તો ઘણા પ્રશ્નો એવા હશે કે જે તમને લાગુ નહીં પડતા હોય, પણ જે તમારી આસપાસના લોકો છે, કદાચ એ તમારા ઘરના લોકો હોય, તમારી આસપાસના પડોશી હોય, તમારા મિત્રો હોય, તમારા સહકાર્યકરો હોય કે તમારા ગામના લોકો હોઈ શકે છે, આ પ્રશ્નો જે છે એ જ્યારે તમે સમજશો તમે એનું જે એક જે આપણને અહીંયા ઉકેલ મળશે એ ઉકેલ જ્યારે જ્યારે તમારી સમક્ષ આવા કેસ આવે ત્યારે આજે આપણો પ્રયાસ છે, પ્રયાસ એટલો જ છે કે આપણે બીજાને સપોર્ટરૂપ કેવી રીતે થઈ શકીએ. આ આખું જે જેવાએફ આધ્યાત્મિક માર્ગદર્શનનો પ્રોગ્રામ હતો અત્યાર સુધી જે ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે એમાં એક જ પ્રયાસ છે કે લોકોને જ્યારે આવી પરિસ્થિતિ થાય છે પોતાની અંદર તાકાત હોય છે એનો સામનો કરી શકવાની, પરંતુ અમુક પ્રસંગોમાં એ જે સમજણ છે એ દબાઈ જાય છે. તો એ સમજણ પાછીથી જાગૃત થાય, જે આપણા ધર્મગ્રંથોમાં છે, જે આપણી ઇતિહાસમાં છે કે જે આપણી આસપાસ જ સમજ વિખરાયેલી છે એ સમજને પાછું જાગૃત કરવા માટે અને એને એ પહોંચાડવા માટે આપણે આ પ્રયાસ કરી રહ્યા છીએ. તો આપ પણ આ પ્રયાસમાં સહભાગી થઈ શક્યા છીએ, થઈ શકો છો. અને આપણે હવે શરૂઆત કરીશું આપણા પ્રશ્નો તરીનું.
પહેલો પ્રશ્ન આપણે જયભાઈને જ પૂછીશું. જયભાઈ, જે એક પ્રસંગ છે આપણી સમક્ષ એ એવો છે કે લગભગ 43 વર્ષીય એક ભાઈ છે, એસએસસી પાસ, એટલે બહુ કઈ ભણેલા ગણેલા નથી, પરંતુ થોડુંક બેઝિક પ્રાઇમરી એક એડ્યુકેશન લીધું છે. ડોંબીવલી જેવા એક દૂર સબર્બના એરિયામાં રહે છે અને પોતાનું ગુજરાન જેમ તેમ કરીને ચલાવે છે. બે બાળકો છે, બે બીમાર માતા પિતા છે, અને એક રેડીમેડ ગાર્મેન્ટની શોપમાં એ સેલ્સમેન હતા. એ શોપ હતી મોલમાં. હવે આપ જાણો છો કે સૌથી વધારે અસર મોલને થઈ છે. બહાર રોડની દુકાનો ખુલી ગઈ, પણ જે આ મોલની દુકાનો હતી એ એક ઘણાખરો ટાઈમ ઘણો બંધ રહી. હવે હમણાં હમણાં ખુલી છે, પણ ત્યાં સુધી આ ભાઈની નોકરી જતી રહી. હવે આ ભાઈને જે પગાર મળતો હતો એમાં માંડમાં ગુજરાન ચાલતું હતું, એટલો પગાર આપવા માટે પણ કોઈ તૈયાર નથી. આ પરિસ્થિતિમાં હવે એમનું પરિવાર છે, એમના માટે જવાબદારીઓ છે, તો આ ભાઈ જે ઓલરેડી 40 પોતાની વટાવી ચૂક્યા છે, તો એમણે શું કરવું જોઈએ? તમારા હિસાબે શું એમને માર્ગદર્શન આપી શકાય? સ્વાભાવિકપણે અત્યારે ખાલી દુકાનમાં કામ કરનારા તો શું, મેં તો એવા લોકો જોયા છે જે સિનેમા થિયેટર કે એવું ઓનરશીપ ધરાવતા હોય, એમની આવી હાલત થઈ ગઈ છે. એટલે માલિકો પણ આ પરિસ્થિતિમાં છે. ખાલી એટલું હોય કે એ બહાર થોડું પ્રતિષ્ઠા ધરાવતા હોય એટલે લોકોને ખ્યાલ ના આવે, પણ આંતરિક રીતે એક બે મિત્રો છે એટલે મને ખ્યાલ છે કે એ લોકોને પણ માથે દેવું ચડે છે. એ પણ એક લોન પૂરી કરવા માટે બીજી જગ્યાએથી લોન લે છે અને બે લોનના અંતે વ્યાજના મીટર છે માથે ચડે છે, અને આ પરિસ્થિતિ છે. હવે મૂળ મુદ્દો ઉપર આપણે આવીએ. આ પરિસ્થિતિમાં તો આપણે કઈ કરી શકીએ એમ નથી. સોલ્યુશન તો ભાઈ તમે બોલ્યા એમ, બહુ ભણેલા નથી, દૂરના સબર્બમાં રહે છે, બીમાર માતા પિતા છે એટલે માથે થોડીક જવાબદારી પણ છે, બે બાળકો એટલે નાના જ બાળકો હશે એમની ઉંમર જોતા, અને હવે પતિ પત્ની તો હશે. હવે આ બંને હવે શું કરી શકે? તો એક વસ્તુ છે કે મોલ બંધ થયા ને એમ કેટલીક વસ્તુઓ ખુલ્લી પણ થઈ ને નવી. દાખલા તરીકે લોકોને હોમ ડિલિવરીની ઘણી વસ્તુઓની ટેવ પડી ગઈ છે કોરોનાને કારણે. શાકભાજી હોમ ડિલિવરીમાં જોઈએ છે, કેક હોમ ડિલિવરીમાં જોઈએ છે, નાની મોટી ખાવા પીવાની વસ્તુઓ હોમ ડિલિવરીમાં જોઈએ છે. ઘરની બનાવેલી વસ્તુનો પ્રભાવ વધી ગયો છે અત્યારે. નાની મોટી કેટલાક ઉકાળા કે એવી વસ્તુઓ પણ લોકો ઘરે પોતે મંગાવે છે ખાસ. એટલે હોમ ડિલિવરી વાળી વસ્તુઓ છે એનું કલ્ચર પણ ડેવલપ થઈ ગયું છે છેલ્લા 1.5 વર્ષમાં. પહેલા નહોતું, એના કરતા 3-4 ગણું. તો એક વિકલ્પ આ પણ થઈ શકે કે મેં એવા નજરે સામે પતિ પત્નીઓને જોયા છે કે ખાવા પીવાનું કંઈક કામ કરી શકતા હોય તો એ ડેવલપ કરે, એના ફૂડ પેકેટ બનાવે, સરસ એવી રીતે કામ કરે. ઘરમાં બીમાર માતા પિતાની સેવા કરી હોય, સ્ત્રી કે પુરુષ જેમને અનુભવ વધારે જોવો હોય અને જે બહાર નીકળી શકે એમ હોય 8-1 કલાક પૂરતા. તો હવે બધાને એ પણ અવેરનેસ આવી છે કે કેરટેકર જોઈએ ઘરમાં. મેડિકલ જેને પ્રશ્નો હોય એવા વડીલો માટે, એકલા રહેતા વડીલો માટે, પૈસાદાર વડીલો માટે વિશ્વાસપાત્ર કહેવાય, ખાનદાન કહેવાય, જેને પોલીસથી માંડીને દરેક લોકો સર્ટિફિકેટ આપે એવા ચારિત્રવાન કહેવાય, કેરટેકર નથી મળતા. બહેનો પણ નથી મળતા, ભાઈઓ પણ નથી મળતા. નાના શહેરોમાં નથી મળતા, મોટા શહેરોમાં નથી મળતા. પૈસા સારા આવે, ખૂબ પૈસા મળે, સારા પૈસા મળે, પણ એ કામ ડ્રાઇવિંગ એવું એક કામ છે કે પૈસા સારા મળે ડ્રાઇવિંગ ની અંદર, પણ સારા વિશ્વાસપાત્ર માણસોને ભરોસો નથી મળતો. તો હવે મધ્યમ વર્ગીય કુટુંબ હોય તો એ ખરેખર ભરોસાની વાત પણ છે ને કે ભાઈ બાળકો છે, આ છે. હવે થોડાક અમુક ખોટા ખર્ચા પણ ટાળવા પડે. ધારો કે 4 મોબાઈલ ઘરમાં હોય તો 2 કરી નાખવા પડે ઘટાડીને. વધારે પડતી ચેનલોના કે એના કલેક્શનના લવાજમ ચાલતા હોય તો એ ઓછા કરવા પડે. અમારા એક મિત્રએ પોતાના પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા બાળકોને, મધ્યમ વર્ગના મિત્ર છે, અને કોરોના પછી એમણે ગવર્મેન્ટ સ્કૂલમાં મૂકી દીધા બંને બાળકોને કે ભાઈ મને હવે આટલી ફી પોસાય એમ નથી. એક તો ભણવાનું જ અડધું ઘરે છે, અડધું ઘરે ભણવાનું છતાંય ફી આખી દેવાની, એના કરતા બેટર કે હું ગવર્મેન્ટ સ્કૂલમાં મૂકું એટલે મારે ફીનું ટેન્શન નહીં. અને હું એ જે પૈસા હોય એવું નથી કે મારા છોકરાઓને શિક્ષણ સરખું નહીં આપું, પણ જે હું પૈસા સ્કૂલની ફીની અંદર કમાઈ કમાઈને નાખી દેતો હતો એમાંથી હું હવે જો ઘરે જ ભણવાનું હોય તો મારા બાળકોને થોડા સારા સાધનો આપીશ, એક બે સારું ટ્યુશન ને કોચિંગ અપાવીશ અને એ લોકોને વધારે સરસ રીતે ડેવલપ કરીશ. આવો નિર્ણય લેનારા રાજકોટમાં મારી બાજુમાં મિત્રો પણ છે. એટલે તમે એ એવન ન્યૂઝ વિચારો કે ઘરે બેસીને મારા એક ગરબા કરનારા મિત્ર જે છે, જે ગરબાના ક્લાસ ચલાવતા હતા, જેમ ભાઈની મોલમાં બંધ થઈ ગઈ દુકાન અને એમની નોકરી ગઈ, એમ ગરબા કોણ? નવરાત્રી જ બંધ છે, બરોબર, બધા ગરબા જ બંધ થઈ ગયા. તો એ ભાઈ અછાણા બનાવવાના ચાલુ કર્યા. ચેતન જેઠવા હું નામ સહિત કહું એટલે કોઈને એમને લાગે કે આ તો કઈ ગવામાંથી વાતો કરે છે બધી, બરોબર. ગોંડલમાં ગરબાના ક્લાસ ચલાવતા હતા, ત્યાંથી અથાણા બનાવવાના ચાલુ કર્યા. હવે ક્યાં ગરબા, ક્યાં અથાણા?
મેનું કઈ માથાભેર નહીં. પેલા મને હસવું આવ્યું જયારે પેલો મેસેજ એને મને કહ્યો કે ભાઈ હવે મારા દાંડિયા રસ્તા ક્લાસના નામથી અથાણા મળશે. એટલે મેં કીધું અથાણા, એટલે મને કે કરવું શું, ચાર પાંચ મિત્રો જે હતા કામઢા કહી શકાય એવા, તો લોકોને ઘરે બનેલા અથાણા નથી મળતા, લોકોને પેક થયેલા પ્રિઝર્વેટિવ વાળા અથાણા મળે છે, અને હવે કોઈની પાસે સમય નથી મોટા ઘરમાં, તો ગાડીઓ લઈને લોકો દેવા એવા એના અથાણા. તો કારણ કે એ વાત સાચી હતી, ઘરે બનેલા અથાણાનો ક્રેઝ થઈ ગયો કે ભાઈ આ પ્રિઝર્વેટિવ વાળા કેમિકલ વાળા અથાણા નથી, ઘરમાં બનેલા અથાણા છે, પોતે અગાસીમાં જાતે સુકવેલા અથાણા છે. તો આવી વસ્તુઓના એવન્યુઝ એ ભાઈ જ વિચારી શકે, કારણ કે પોતાની ક્ષમતાઓ કઈ કઈ દિશામાં નવી ડેવલપ થાય. પણ એટલું મેં જોયું છે, જે નિષ્ઠાપૂર્વક ભરોસો કેળવીને કામ કરે ને, એને સાવ કામ નથી મળતું એવું નથી, ઉલટાની જરૂર હોય છે. તહેવારોની અંદર લોકો રજા લઈને જતા રહે ત્યારે રોજમદાર જેવા કામની જરૂર હોય છે, પ્લમ્બિંગ ફિટિંગ જેવા કામની પણ જરૂર હોય છે, નાના મોટા કલર કામની પણ જરૂર હોય છે. માણસોને જરૂર હોય છે, મળતા નથી. મને અનુભવ થયો છે કે ક્યારેક ડ્રાઇવિંગ માટે જરૂર હોય ને તમને યોગ્ય માણસ ન મળે, ક્યારેક તમારા ઇલેક્ટ્રિશિયન કામ માટે આઈટીઆઈ લેવલનું કામ છે, દસમા ધોરણનું ફિટિંગ વાળું કામ ન મળે, રજાઓ હોય, દિવાળીમાં નહીં મળે, જન્માષ્ટમી નહીં મળે, આ તહેવાર ગણેશોત્સવમાં નહીં મળે. તો મારે એ ભાઈને વિનંતી એટલી જ કરવાની કે મિત્ર હિંમત ના હારતા, પણ ધીમે ધીમે કુટુંબના બધા સભ્યો કંઈક ને કંઈક પ્રોડક્ટિવ કામ કરી શકે એ લેવલે. અમુક કામ તો એવા હોય છે, પેકિંગના કામ કે છે, ઘરે બેસીને પણ તમે કરો ને પછી કંપની તમને પૈસા આપે, તમે પેક કરી દો, તમે એવી કોઈ એવું કામ કરો. લિજ્જત પાપડ જેના માટે પદ્મશ્રી એવોર્ડ મળ્યો, એ આખું કામ જ એ હતું ને, ઘરે બેસીને બેનો પાપડ મળે, લોટ લઈ જાય, પાપડ મળે ને પાછા આપી જાય, એમાંથી પૈસા મળે. એક વસ્તુ યાદ રાખજો, દુનિયાના સર્ટિફિકેટ લેવાનું બંધ કરી દેજો. લોકો સલાહ આપશે, સલાહ આપનો આપણે કઈ કામ નથી. બહુ સલાહ આપે ને બહુ ટીકા કરે ને એમ કહેવાનું કે લાવો 2 લાખ રૂપિયા, તમે એમ લઈ ગયો ને આવું કામ ન કરે, 2 લાખ રૂપિયા તમે આપો, એ નહીં આપે 2 લાખ રૂપિયા. એટલે આપણે કહેવાનું કે તો મહેનત મજૂરીથી કામ કરવા મને કોઈ શરમ નથી, શ્રમ કરવામાં કોઈ દિવસ શરમ રાખવી નહીં. મારા મિત્રો, આ મારા જીવનનો મેં સિદ્ધાંત રાખ્યો છે, શ્રમ કરવામાં શરમ છે. તો તમે શ્રમ કરશો તો કામ મુંબઈ જેવા શહેરમાં ન મળે એવું બને નહીં. કંઈક ને કંઈક નવું કામ, નવું કામ, નવું કામ. તમે વિચાર કરો, જે લોકો પોતાનું ઘરબાર છોડીને આવી ગયા છે બીજા રાજ્યોમાંથી, એને મુંબઈ જો સાચવી લે છે, એ મુંબઈ છોડીને એટલે નથી જતા કે એને રોટલો મળી રહે છે અહીં, તો મળી રહે, પણ આપણને એમ લાગે કે આ લેવલથી નીચેનું કામ આપણાથી નહીં થાય. તો સરસ કામ કરો, એનું યોગ્ય વળતર લો, ધીમે ધીમે લાઈફ સેટ થશે. મોલ કે કાયમ માટે બંધ નથી રહેવાના, પાછું ખુલશે. તમારા 5 અનુભવ થઈ ગયા છે, 1 અનુભવને બદલે અત્યાર સુધી તમને 1 સેલ્સમેનનો અનુભવ હતો દુકાનનો મોલમાં. આ 2 અલગ અલગ કે 3 અલગ અલગ કામ કરશો તો બીજા 4 અનુભવ થશે, 5 સંપર્ક થશે, 10 માણસો ઓળખતા થશે, અને તમને જોઈને કોઈક માણસો રજીસ્ટર કરશે કે આ છોકરો વ્યવસ્થિત કામ કરે છે, આ ભાઈ વ્યવસ્થિત કામ કરે છે, આ બેન વ્યવસ્થિત કામ કરે છે, એને આગળ ડેવલપ કરો. ત્યાં લગીમાં છોકરાઓ થોડાક મોટા થશે 5-7 વર્ષમાં, એમની નવી આવક ધીરે ધીરે ઉભી થશે, કરિયર ઉભી થશે. એટલે અશક્ય કશું નથી, 1-5-7 વર્ષનો આપણે ગાળો કાઢવાનો છે એમ સમજી ગયો, અને બધાએ કાઢવો પડે. હું એવા ઘરમાં મોટો થયો છું કે જ્યાં ટોયલેટમાં જવા માટે વારો હોય, કારણ કે 4 ઘર વચ્ચે 1 ટોયલેટ ને બાથરૂમ નીચે આંગણામાં હોય, મુંબઈની ચાલીઓની જેમ, એવો હું મોટો થયો છું. તો ત્યારે હું એવું કીધું હતું કે આમાં તો મોટા જ ન થવાય, પણ મોટા થયા અને એમાંથી બહાર પણ નીકળ્યા અને પોતાનું ઘર પણ બનાવ્યું. તો થઈ શકે, બધું જ થઈ શકે મિત્ર, ખાલી ટકી રહેજો, આઉટ ન થઈ જતા, બસ આટલી જ રિક્વેસ્ટ છે તમને. એક્સેલન્ટ જયભાઈ, એક્સેલન્ટ. ખૂબ જ પ્રેક્ટિકલ તમે સજેશન આપ્યા કે પહેલે તો તમે વિકલ્પ વિચારો, તમારી આસપાસ બીજા ઘણા વિકલ્પો ખુલી ગયા છે. એટલે તમે જો એક પકડીને જો બેઠા હો કે પહેલી ફક્ત હું રેડીમેડ ગાર્મેન્ટનો સેલ્સમેન જ બની શકું તો નહીં, ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ તમારી આજુબાજુ વિખરાયેલી છે, તમે બદલવા માટે તૈયાર રહો કે એ જે ઓપોર્ચ્યુનિટીઝ છે. કારણ કે જેવી રીતના જયભાઈએ વાત કરી કે ભાઈ જે ગરબા શીખવવાળો હતો કે એ અથાણા બનાવતો થઈ ગયો, તો કેટલો મોટો એને ફેરફાર કર્યો પોતાના જીવનમાં. અને જેમણે બી આવો ફેરફાર કર્યો છે, મારા એક બીજા મિત્ર છે ડોંબીવલીના જ છે, ટિકિટ એજન્ટનું કામ કરતા હતા. હવે લોકો આવા જવાના જ બંધ થઈ ગયા તો ટિકિટ એજન્ટનું કામ શું કરવાનું. એમણે પોતાની ફ્રેન્કી અને સેન્ડવિચની દુકાન ચાલુ કરી અને એટલી ધમધોકાર ચાલે છે. મારો બીજો મિત્ર કહેતો કે ભાઈ એની પાસે તો ક્યાં સામે મોઢું ઉચકવાની બી ફુરસદ નથી. એટલે ઘણા નવા ધંધાઓ ડેવલપ થઈ ગયા છે. તો ખરેખર ખૂબ સારા સજેશન આપ્યા જયભાઈ. અને એક વધુ સજેશન હું મારા તરફથી આપીશ, એસપીએમ જેવાએફ મિત્ર, એસપીએમ જેવાએફ યુટર્ન ટુ કચ્છ એવું એક પ્રોગ્રામ ચાલે છે કે જેની અંદર જે મુંબઈમાં થોડાક ફ્રસ્ટ્રેટેડ હોય કે અહીંયા ક્યાંક ઓપોર્ચ્યુનિટીઝ ઓછી દેખાતી હોય, તો કચ્છમાં એ લોકોને સેટલ કરવા માટેનો જેવાએફ દ્વારા એક પ્રયાસ છે એસપીએમના સહયોગથી. ત્યાં આગળ અમે એમના માટે નોકરીઓ, કારણ કે ત્યાં આગળ ઓપોર્ચ્યુનિટીઝ થોડી વધારે છે,
રહેઠાણ નો કોસ્ટ કે ઘણો ઓછો છે, તો અહીંયાનું ઘર ભાડે આપીને ઘણા લોકો ત્યાં આગળ લગભગ 90 ફેમિલીઝ ત્યાં સેટલ થયા છે કચ્છની અંદર, જે મુંબઈથી ત્યાં પાછા ગયા છે. તો એ પણ એક વિકલ્પ વિચારી શકાય. અને જે જયભાઈએ વિકલ્પો સૂચવ્યા એ બી ખૂબ સરસ વિકલ્પો હતા. જયેશભાઈ, તમને અટકાવીને એક સરસ વાત કરું, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. ફ્લેશ થયેલો જોયો, કોઈ અશ્વિનભાઈ મેસેજ કરેલો કે ભાઈ આ નંબર ઉપર ભાઈ ને કહી દો સંપર્ક કરવાનો, હું એમને કામ અપાવી દઈશ. ઓકે, આમાંથી મને જો ઇન્સ્ટન્ટ આવેલું છે, સાવ તાજું, એકદમ સાદો ઘાડો આપણે કહીએ ને ગાંઠિયા ભજીયાનો, એવું છે. તો સાવ તાજું મને વિચાર આવ્યો કે આપણું દુઃખ છે ને ક્યારેક ખુલીને શરમ વગર, મેં કીધું ને કે શ્રમમાં શરમ ન રાખવી, એમ ક્યારેક આપણી સમસ્યા હોય ને એ વ્યક્ત કરવામાં શરમ ન રાખવી. તમે વ્યક્ત કરો તો કોઈક મદદ કરવા માટે હાથ લંબાવે ને, કહીએ કે આ દુઃખ છે આ પીડા છે, તો કોઈક હાથ ઊંચો કરીને કહે કે ઓકે હું તમને આ હેલ્પ કરું. જો એ ભાઈ નું વ્યક્ત થયું દુઃખ અત્યારે જાહેરમાં, તો આજે એક ભાઈ, હું તો હજી વિકલ્પો લિસ્ટ આપતો હતો, એ વિકલ્પોના લિસ્ટ બદલે સામે ચાલીને જવાબ આવી ગયો કે એમને કહેજો હું કામ અપાવી દઈશ. ખૂબ ખૂબ ધન્યવાદ એ ભાઈનો પણ, જેમણે નંબર શેર કર્યો છે. અને ખરેખર આ કાર્ડમાં છે ને લોકોનું મન આખું ખુલી ગયું છે, જે પહેલા એક સ્વાર્થી મનોવૃત્તિ હતી, કારણ કે એના પોતાના ઉપર બી કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવ્યા જ છે. એટલે લોકો મદદ માટે પણ તૈયાર છે, ફક્ત જરૂર છે તમારે એક આપણે કહીએ ને ઓનેસ્ટ માંગણી રાખવાની અને એક્સપ્રેસ કરવાની. ખૂબ ખૂબ આભાર જયભાઈ. અને હવે આપણે એક બીજા પ્રશ્ન, એના જેવો જ એક પ્રશ્ન છે પણ થોડો અલગ છે. આ બીજા ભાઈની એક હિન્દમાતામાં ટેક્સટાઇલની દુકાન છે. હવે એ દુકાન પેન્ડેમિકથી પહેલા જ એક મંદી ચાલતી હતી આખા ભારતભરમાં, કે એમને પણ માર્કેટમાં ઘણી બધી મંદી નડી હશે. અને એમની માર્કેટમાં એવો ધારો છે કે ભાઈ તમે જો ઉધારી ઉપર માલ વેચો તો જ તમારો માલ વેચાય, નહીં તો કોઈ દિવસ માલ વેચાતો છે જ નહીં. એટલે એમણે ઉધારી કરતા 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 માલ વેચતા ગયા અને અહીંયા દેવું વધારતા ગયા. તો અહીંયા દેવાનું વ્યાજ ચડવા માંડ્યું અને પછી આવી ગયું લોકડાઉન. લોકડાઉનમાં તો ઓલો જે લેવાવાળો હોય તો એને બહાનું મળી જાય કે ભાઈ અહીંયા મારી દુકાન બી બંધ છે, તને પેમેન્ટ શેનું આપો. એમ કરતા કરતા જે 1.5-2 વર્ષ સુધીનો આખો સમય નીકળી ગયો, એના ઉપર જે દેવું છે એ અનેક ગણું વધી ગયું. ભાડું આપવા માટે પૈસા નથી તો મકાન માલિક તકાદો કરે છે કે ભાઈ તમે હવે દુકાન ખાલી કરો જલ્દીથી. નોકરોને પગાર આપવા માટે પૈસા નથી. આવી સિચ્યુએશનમાં જ્યારે બધી બાજુથી એ ફસાઈ ગયો છે કે જો માલ કાઢી નાખવો હોય તો બી એને લેવા માટે તો પાછો ઉધારીઓ જ આવશે, કોઈ બી માણસ રોકડામાં એ મળશે નહીં. અને ધંધો જો ચાલુ રાખે તો ઓલરેડી તકલીફ છે જ. તો આવા ભાઈએ શું કરવું? મારે જયેશભાઈ જવાબ દેવાનો છે. હાજી, તમારા માટેનો જ આ પ્રશ્ન છે. રોટેશન હોય ને બીજા આપણા ડોક્ટર મિત્રો એમનું આવશે, એમના માટે બીજા સાયકોલોજીકલ ઇશ્યુઝ આવશે. જીજી, આમાં તો છે ને બહુ અમારે એક મિત્ર છે, કોલેજમાં સાથે ભણનારા સમયની દોસ્તી છે, કવિ મિત્ર છે, ઇલિયાસ શેખ નામના. અને એમણે એક સરસ મજાનો શેર લખેલો છે, એ મને યાદ આવી ગયો કે જો તરફ સે વો પહેરન ફેલા હુઆ થા ઇસીલિયે ફટ ગયા ઓર મેલા હુઆ થા, જો તરફ સે વો પહેરન ફેલા હુઆ થા ઇસીલિયે ફટ ગયા મેલા હુઆ થા. હવે આપણી કેપેસિટી કરતા જાજો મોટો જભ્ભો પહેરીએ, ધારો કે મારી જે સાઈઝ હોય એના કરતા હું મોટો જભ્ભો પહેરું, તો શું થાય? ઢસડા તો આપણે ઘણા બહેનોની સાડી ના એકદમ સરસ સાડી પહેરીને લગ્નમાં જમવા માટે કે કંઈક આવ્યા હોય, પછી નીચે વાળી લોનમાં ઢસડાથી ઢસડા તો પાલવ ચાલે, કારણ કે લાંબી હોય, પાલવ લાંબો હોય. તો આ વસ્તુ છે ને એ ધંધામાં પણ યાદ રાખવી એવું મને લાગે છે કે જે ક્ષણે આપણે બહુ લાંબો પથારો કરીએ ને ઉધારીનો, એ ક્ષણે એ મેલો જ થવાનો. જે કપડા મારી સાઈઝ કરતા મોટા ફેલાઈ જાય, એ પછેડી એટલી સોળ તાણવી, એવી જૂના જમાનાની કહેવત હતી, એ મારું ફેલાવો મોટો થયો તો વધારાનું કપડું શું થાય, કા ફાટે ભરાઈ દે, અને કા મેલું થાય કોક જગ્યાએ બેસો, એટલે કારણ કે વધારાનું કપડું છે, આપણા શરીર સાથે જોડાયેલું નથી. એટલે આ વસ્તુ તો પહેલો રૂલ નંબર 1, કોઈ પણ જગ્યાએ તમે ઉધારી કરો તો એટલી જ કરો કે જેની સામે તમારી સિક્યોરિટી હોય, કે ભાઈ હું ધારો કે લોન ઉપર બે વસ્તુ લઉં, મકાન લઉં કે કાર લઉં, પણ મારી મને ખબર હોય કે આ વસ્તુની સિક્યોરિટી હું ચૂકવી શકું એમ છું. હવે એ તો થઈ ગયું, ચાલો હવે આપણે એની બહુ લાંબી ચર્ચા કરી હતી, ભાઈને એમ થશે કે ભાઈ હવે એ તો હવે મને ખબર છે, હવે તમે ક્યાં મને સલાહ આપો છો, હવે તો સમજી ગયું કે આવું ન કરાય. હવે શું કરવું? પહેલું કામ તો એ કરવું કે વ્યાજનું મીટર શક્ય એટલું ઓછું કરવું, ક્યાંકથી લોકો પાસેથી ફંડ રેઈઝિંગ કરીને, મિત્રો પાસેથી અમુક દાગીના વેચવા પડે તો દાગીના વેચીને, દુકાનને માલ તમે કહો છો એમ જે પડેલો હોય એ જ જતો હોય તો એ વેચીને ભલે દુકાન જતી રહે, કારણ કે વ્યાજનું ચક્કરમાંથી તમે આખી જિંદગી બહાર નહીં નીકળી શકો. દુકાન વેચાઈ ગઈ હશે 10 વર્ષ પછી, મેં કીધું એમ
કોઈક નવી જગ્યાએ નવી સરસ દુકાન તમારી પાછી થશે, લોકો ભૂલી ગયા છે ત્યાં સુધી તમે પહેલા શું કરતા. આપણે તો એવા લોકો જોયા છે ને, ચેમ્પિયન લોકો તો જોયા છે જે કામ કરતા હોય. એવા આપણે સમાચારોમાં નથી જોતા કે ફલાણા ભાઈ સ્પોર્ટ્સ ના આવા ચેમ્પિયન હતા, આજે આ કામ કરે છે, ફલાણા પેલા આ પેલા આ હતું, હવે આ કામ ગોઠવાઈ ગયા છે. તો થઈ શકે, એમાં કઈ બહુ અઘરું કામ નથી. તો એમને થોડો ઘણો જે ધંધાનો અનુભવ છે એના આધારે હમણાં જ આપણે આગલા પ્રશ્નના જવાબમાં કરીએ, નવી લાઈન વિચારી લે કે ભાઈ હવે કઈ એવી લાઈન છે, ઉધારી બંધ જ કરી દે. અને મેં તમને જે હોમ ડિલિવરી વાળા એવા નવા ખુલેલા ઓપ્શન આપ્યા ને, એનો મોટો ફાયદો આ પણ છે કે એમાં ઉધારી હોતી જ નથી. તાજો રોકડો વ્યવહાર જ હોય છે, વસ્તુ આપી ના તમારા પૈસા આવી ગયા. તો એ જો આ વાત સાચી છે, સરસ અશ્વિનભાઈનું જ સૂચન આવ્યું કે ભાઈ એમને પાર્ટનરશીપમાં પેલા ભાઈ જે આગલા ભાઈ હતા એમની સાથે જોડવા જોઈએ, અથવા તો પ્રવીણભાઈ કે આપણા બીજા મિત્રો છે એમને જોડવા જોઈએ, અને એમની સાથે એમને કરાવવું જોઈએ. એમનું વિઝન છે, જો ધંધાનું વિઝન હોય, અનુભવ હોય. પણ પોલિસી ઇકોનોમિક ધંધાની ખોટી, ઉધારી કરીને ધંધો કોઈ લાંબો નથી ચાલતો, ખાલી એમનો જ નથી ચાલ્યો એવું નથી, મોટી મોટી કંપનીઓ પડી ગઈ છે. આપણે એવી એવી કંપનીઓના કેવા કેવા બ્રાન્ડના પાટિયા ઉતરી જતા નજર સામે જોયા છે. એક સમયે જે બહુ મોટી બ્રાન્ડ ગણાતી હોય એ લોકો બધા ઠપ થઈ ગયા, કારણ કે પૈસાનું મીટર ચડતું જાય. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હું એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીના મિત્રો છે મારા, મને ખબર છે બહાર બધું ચમક દમક લાગતી હોય, પણ ઉપર બધું મીટર બીજે ફરતું હોય, વ્યાજના ચક્કરવાળું, અંત સાફ થઈ જાય બધું, ફિલ્મ જ બનતી બંધ થઈ જાય, મુંબઈ મૂકીને બીજે ગામ જતું રહેવું પડે. તો આ વસ્તુ જે છે ને એ બધે લાગુ પડે છે. હવે જાગ્યા ત્યારથી સવાર, હું તો એમ માનું છું કે એમને વહેલી આ બહુ મોટો ધંધો થાય ને પછી કલાકો બોલે, એની પહેલા તો કોરોના છે, માણસોને તમે કહી પણ શકો કોરોનામાં પ્રશ્ન થયો છે અને ઉધારી નથી મળતી. તો તમે મિત્ર કયા ધંધાની લાઈન એવી સિલેક્ટ કરો જેનો તમને અનુભવ હોય, કોઈક જગ્યાએ પુનઃ હરિઓમ કરો, ફરીથી શરૂઆત કરવાની, કઈ વાંધો નહીં. હવે મેં તમને શરૂઆતમાં એટલે જ મેં અમુક ઉદાહરણો આપી દીધા હતા સમજીને, કે સ્ટીવ જોબ્સ હોય કે મહાત્મા ગાંધી હોય, આ લોકોએ બહાર ખાઈને 40 વર્ષે 45 વર્ષે 50 વર્ષે બાઉન્સ બેક કર્યું છે. બાઉન્સ બેક કઈ 20 વર્ષે જ થાય એવું જરૂરી નથી. આજે ભાવિના પટેલને આજે પેરા ઓલિમ્પિકમાં મેડલ મેળવ્યો, એમને 12 મહિનાની ઉંમરે પોલિયો થયો હતો. તો દુનિયાએ તો એનું નામ 34 વર્ષ નથી અત્યારે સાંભળ્યું, તો 12 મહિનાની ઉંમર ક્યાં જયારે પોલિયો થઈને પગ ખતમ થયા, અને 34 વર્ષની ઉંમર ક્યાં જયારે તમને આખી દુનિયાની વચ્ચે ઓલિમ્પિકનો મેડલ મેળવ્યો, અને 3 કરોડ રૂપિયા વિજયભાઈ રૂપાણીએ જાહેર કરી દીધા છે. તો ખાલી મેડલ નથી મળ્યો, આવક પણ મળી, પણ વચ્ચે ગાળો આવ્યો ને થોડો. તો મારે એ ભાઈને વિનંતી એ કરવાની કે ગાળો પસાર કરતા શીખજો. બસ મારે હાથ છોડીને વિનંતી આટલી જ કરવાની છે કે એ ગાળો છે ને ઇન્સ્ટન્ટ નહીં થાય. તમને એમ થાય કે કાલ દુકાન બંધ થઈને કાલે મારી નવી દુકાન શરૂ થઈ જાય, કાલ મારી 50,000ની આવક ચાલતી હતી હવે પરમ દિવસે પાછી 60,000ની થઈ જાય, એવું નહીં થાય. તમારે નવું બાળક મોટું કરવાનું હશે તો નવું બાળક સીધું કઈ 18 વર્ષનું નહીં જન્મે, એ તો એક દિવસનું જ જન્મ છે જેને તમારે 18 વર્ષનું ઉછેરીને કરવું પડશે. પણ એકવાર 18 વર્ષનું થઈ જશે પછી પહેલવાન જેવું મજબૂત હશે. તો આ વસ્તુ એ મિત્રને હું રિક્વેસ્ટ કરું કે ઉધારી તો અને બીજા જેટલા મિત્રો હોય હવે હજી પણ શીખજો, શક્ય હોય ત્યાં લગી વ્યાજનું મીટર ફેરવતા નહીં, વસ્તુ વેચી નાખવી સારી. મારી આ પર્સનલ પોલિસી છે, વ્યાજે પૈસા કોકની પાસેથી લેવા, લેવું હોય ને વ્યાજ તો બેંકનું લેવું, ઉધારી કરવી તો બેંકની કરવી, એટલે પંચમહાજનની કરવી. તો મહાજન છે એ તમારે ઘરમાંથી તમને કાઢી નહીં મૂકે, બરાબર. વ્યક્તિગત ઉધારી તો કોઈથી કરવી જ નહીં. ઓકે, ધન્યવાદ, ખૂબ સચોટ આન્સર. જયેશભાઈ, ખાલી એક ઇન્ટરપ્શન કરું, આપણી પાસે ઘણા બધા પ્રશ્નો છે, તો આઈ વુડ રિક્વેસ્ટ ઓલ ધ પેનલિસ્ટ ટુ બી વેરી બ્રીફ એન્ડ સ્પેસિફિક ઓન ધ આન્સર્સ. યસ પ્લીઝ, ઓવર ટુ જયેશભાઈ. ખૂબ ખૂબ સચોટ આન્સર જયભાઈ, જે તમે સજેશન આપ્યું ને કે પહેલા તો નક્કી કરવું જોઈએ ભાઈ ટેક્સટાઈલના ધંધામાં છે કે નાના ધિરાણના ધંધામાં છે, ફાઇનાન્સના ધંધામાં છે. કારણ કે જે રીતે જે ઉધારી આપીને પછી જો પોતાનું દેવાડું ફૂંકવાનું હોય તો એ કંઈ મતલબનું નથી. ડેટ સ્ટ્રક્ચરિંગ કરી શકે છે અને બીજા પોતાના જે નવા ધંધાની લાઈનો શોધી અને એમાં રસ્તો કાઢી શકે છે. તો આપણા જે ધંધાકીય મિત્રો છે, જ્યાં પણ એમને લાગતું હોય કે ધંધામાં તકલીફો પડી રહી છે, એક વાત ધ્યાન રાખજો. ગઈકાલની મારે એક મિત્ર સાથે ચર્ચા ચાલતી હતી, ભારતમાં ઓન એન એવરેજ રોજના લગભગ 750 કરોડ રૂપિયાની ડીલ થાય છે ફાઇનાન્સની. આટલા રૂપિયાનું કાં તો લોન લેવાય છે, કાં દેવાય છે, કાં એક્વિઝિશન થાય છે, કાં કોઈ ઇન્વેસ્ટમેન્ટ નાખે છે. રોજના 750 કરોડ રૂપિયા ડેલી ઇન્ડિયામાં. જો આટલું બધું જો ચાલતું હોય તો ક્યાંક આપણો પણ એમાં મેળ પડે જ. ખાલી આપણે પોતાનું મગજ ખુલ્લું રાખવાની જરૂર છે કે કઈ લાઈનમાં હું હવે સક્સેસફુલ થઈ શકું છું. જેટલી સ્ટડી વધારે હશે એટલી સક્સેસ વધારે મળશે. હવે આપણે આવીએ ડોક્ટર દીપ્તિબેન ગડા તરફ, અને એમના માટે એક પ્રશ્ન છે કે જે અત્યારે લોકડાઉન થયું
એમાં લોકોને એક ખોટી આદત પડી ગઈ. શું આદત હતી? વેબ સિરીઝ જોવાની, કે કલાકોના કલાકો સુધી સ્ક્રીન ઉપર ચોંટી રહે. એમાં ફક્ત નાના નહીં, મોટાઓ પણ, બધા જ લોકો એટલા એના ઉપર લાગી જાય કે ભાઈ એક વાર શરૂ થાય તો 2-3 કલાક સુધી જોઈ રાખે, એક પછી એક એપિસોડ જોઈ રાખે, ઘણો બધો સમય વેસ્ટ થાય. તો આ જે આદત છે એમાંથી છૂટવું કેવી રીતના, અથવા બીજાને કોઈ છોડાવવું હોય તો છોડાવવું કેવી રીતના? દીપ્તિબેન, તમે સાયકિયાટ્રિસ્ટ છો, તો આનો કંઈક ઉકેલ બતાવો પ્લીઝ. રાઈટ, થેન્ક યુ જયેશભાઈ. સૌને જય જીનેન્દ્ર. આપણને બધાને જ ખબર છે કે આપણે આ પ્રોબ્લેમથી બધા જ ઝઝૂમી રહ્યા છીએ. એક વસ્તુ આપણે સમજવાની છે કે જે વેબ સિરીઝ ચાલતી હોય છે એ એટ વન લેવલ માર્કેટિંગ છે. એ લોકો એપિસોડ જ એવા બનાવે છે કે આપણે એક એપિસોડનો અંત જોઈએ ત્યાં એટલું બધું ક્યુરિયોસિટી આપણી વધી જાય કે નેક્સ્ટ આપણે જોવું જ પડે. અને આ બધું જે માર્કેટિંગ થાય છે દેટ ઇઝ બીકોઝ દે આર અર્નિંગ ક્રોર્સ ઓફ ડોલર્સ. એટલે આ જે આખી માર્કેટિંગની સ્ટ્રેટેજી છે એ આપણે સમજવાની છે. બીજી 2-3 વસ્તુઓ જે આપણને આ બધી વેબ સિરીઝ જોવાથી હાનિકારક થાય છે કે એક તો જ્યારે આપણે વેબ સિરીઝ જોઈએ અને સ્ક્રીન પર જોતા હોઈએ એ સ્ક્રીનમાંથી જે બ્લુ લાઇટ નીકળે છે એ આપણા બ્રેનને સિગ્નલ આપે છે કે આ દિવસનો સમય છે અને એના કારણે આપણું મેલેટોનિનનું કેમિકલ ઓછું થઈ જાય છે એટલે આપણને પછી ઊંઘ નથી આવતી. એટલે ઘણી વાર આ જે વેબ સિરીઝ આપણે જોતા હોઈએ છીએ તો 2-3-4 સવારના 5-6 વાગ્યા સુધી પણ લોકો જોતા હોય છે અને પછી તમે નેક્સ્ટ ડે તમારું એફિશિયન્ટલી કામ નથી કરી શકતા. એટલે અને ઊંઘ ખૂબ જ જરૂરી છે તમારું માનસિક શારીરિક બધા ટાઈપનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે. એટલે ઊંઘ ઉપર કોમ્પ્રોમાઇઝ ક્યારે પણ તમે કરશો તો તમને બધી જ રીતે એનો નુકસાન થવાનો છે. સો 8 hours of sleep, 7 hours of sleep ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એ ધ્યાન રાખવું બહુ જરૂરી છે. આપણે આ વેબ સિરીઝનું કન્ટેન્ટ જોઈએ તો એમાં જે ભાષા વપરાય છે એમાં અમુક સીન્સ જે જોવા મળે છે ઘણી બધી નેગેટિવિટી આપણા માઇન્ડમાં એ ક્રિએટ કરે છે, ફિયર અને એન્ઝાયટી ક્રિએટ કરે છે. અમારી પાસે નાના છોકરાઓ ક્યારેક આ પેરેન્ટ સાથે જોઈને આવી જાય તો એ લોકોને એટલો બધો ડર ઘૂસી જાય છે માઇન્ડમાં કે અમને કેટલી થેરેપી કરવી પડે છે એ લોકોનો એ ડર કાઢવા માટે. એટલે વી હેવ ટુ બી વેરી સેન્સિબલ. આ પણ એક લત છે જેમ એલ્કોહોલ છે કે સ્મોકિંગ છે. એટલે આપણે આપણું સેન્સિબિલિટી રાખી અને આ વસ્તુ તરફ જવું જોઈએ. સિમ્પલ એક સોલ્યુશન છે કે તમે જ્યારે પણ કોઈ વેબ સિરીઝ જોવાની ડિસાઇડ કરો તો એક તો એનું રિવ્યુ તમે જોઈ લો તો તમને યોગ્ય લાગે તો જ જુઓ અને જ્યારે પણ જુઓ તો એક અલાર્મ રાખીને જુઓ કે જેમ અલાર્મ વાગે એમ તરત જ તમારે એ તમારું ડિવાઇસ બંધ કરી દેવાનું. પછી 1/2 કલાકનો જે સમય હોય દેટ ઇઝ ગુડ ઇનફ, એનાથી વધારે નહીં પછી નેક્સ્ટ ડે જ જોવાનું. થેન્ક યુ જયેશભાઈ, આઈ થિંક આઈલ ફિનિશ ફાસ્ટ. એકદમ ડોક્ટરની ભાષામાં જ એકદમ બરોબર એનાલિસિસ સાથે જવાબ આપ્યો. અને એક તો સીન આપણી આસપાસ છે એ સ્ક્રીન કરતા વધારે ઇન્ટરેસ્ટિંગ હોય છે તો એના ઉપર ધ્યાન આપી આપણી જિંદગીના જ એપિસોડ જે છે એ વધારે સારા બનાવીએ. અને અલાર્મનું જે સજેશન છે એ ખૂબ જ એકદમ ઇફેક્ટિવ અને પ્રેક્ટિકલ સજેશન છે. ખૂબ ખૂબ આભાર. અને BMW કે ફેરારીની જે છે ને એડ્સ એ ક્યારેય OTT પ્લેટફોર્મ પર નથી આવતી, TV પર નથી આવતી. શું કામ? કારણ કે જે આવું ટાઈમ વેસ્ટ કરવાવાળા હોય એ લઈ જ ન શકે. એટલે જો અગર જો ફોકસ આપણે રહીએ જીવનમાં, જો કંઈક વધારે અચીવ કરવું હશે તો આ વેબ સિરીઝ છોડવી પડશે. હવે આપણે બીજો પ્રશ્ન એક જયભાઈને માટે ફરીથી છે. જયભાઈ, જે તમે આટલું અલગ અલગ પ્રસંગોમાં તમે તમારી રીતે જે બધું હેન્ડલ કર્યું હશે, તમે કીધું કે ભાઈ જે તમે જે પ્રકારની જગ્યામાં રહેતા હતા ત્યાંથી તમે એક એમાંથી બહાર નીકળ્યા, તો તમારા જીવનમાં બી ક્યારેક ફિયર્સ આવ્યા હશે, ફેલિયર્સ આવ્યા હશે, તો કેવી રીતના તમે એનો સામનો કર્યો છે, કેવી રીતના એમાંથી તમે બહાર આવ્યા? અને આપણે આપણા જે હમણાં જે સાંભળી રહ્યા છે આપણા દર્શકો, એમને શું સંદેશો આપી શકીએ? આ બહુ સાચી વાત છે. કારણ કે લોકો છે ને એવું કહેવા માંડે છે એકવાર સફળ થઈ ગયા પછી કે આગળ વધ્યા પછી લોકો ઓળખાણ થઈ જાય કે ભાઈ અમે તો બહુ મજબૂત જ છીએ અને અમારા મોટિવેશનલ સ્પીકરોમાં પણ એક આખો વર્ગ છે કે જે એવું કે નહીં કઈ ખરાબ થવાનું જ નથી, તમે બધા હીરો છો, તમે મહાન થવા માટે જન્મેલા છો. એટલે હું હસતા હસતા કહું કે ભાઈ એવું તો નથી. આપણે જેને ઈશ્વર તુલ્ય ગણીએ અથવા તો જેની સામે હાથ જોડીને માણસો ઉભા રહી જાય એવા તમામ કેરેક્ટરની લાઈફ છે એ સ્મૂથ સેલિંગ નથી. બધામાં અપડાઉન આવ્યા જ છે. રામને વનવાસ મળ્યો 14 વર્ષનો, કૃષ્ણની તો મેં જ વાત કરી મારા લેક્ચરની અંદર, બરોબર. તો કોઈ આમ જેને કહેવાય કૃષ્ણની જન્મતા વિશે જ આમ જુઓ તો ગોવાળિયાઓ ભેગા રમવા માટે જતા રહ્યા મહેલમાંથી નીકળીને ટોપલામાં. તો મહાવીર સ્વામી તો બધું છોડીને બેઠા હતા જંગલમાં તપસ્યા કરવા, તો કાનમાં આવીને કોઈ કાંટા ફોકી ગયો. એટલે એવું તો નથી તમે બધું છોડી ગયો તો એ દુઃખ આવવાનું હોય તો ક્યાંકથી આવે. તમે ક્ષમતા કેટલી રાખો છો એ મહત્વની છે. બુદ્ધને પણ ઝેર આપવામાં આવેલું,
અને ગુરુ તેગ બહાદુર નું માથું કપાઈ ગયું, ઔરંગઝેબે કપાવી નાખ્યું. એનું તો ગુરુદ્વારા હજી દિલ્હીમાં છે, ચાંદની ચોક ની અંદર. પછી ગુરુ ગોવિંદસિંહ ખાલસા પંથ બનાવ્યો, જેમાંથી આખું નિર્માણ થયું શીખ નું. અને મોહમ્મદ પેગમ્બર હિજરત કરવી પડેલી, એને શબ્દ જ છે. એમના જમાઈ ની અલી ની કતલ થઈ, એનો મોહરમ નો તહેવાર છે. અને જીસસ ક્રાઇસ્ટ તો ક્રોસ ઉપર ચડી ગયા હતા. હવે જો આ જેટલા નામ એક શ્વાસમાં બોલી ગયો, મોસેસ યહૂદી ધર્મના, એમનું ઇજિપ્ત છોડીને ચાલતા ચાલતા એવા અંતે જે મૂળ ભૂમિમાં પહોંચવાનું હતું, ઇઝરાયલી પહોંચે એ પહેલા તમને દેહાંત થઈ ગયો. પણ એમાંથી રણમાં જ ચાલતા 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 એમણે બુદ્ધના રસ્તા પૂરી કરી, ઘેટા બગડા ચરાવતા. આ બધા પૂજાતા નામો છે, લોકો હાથ જોડીને જેમને યાદ કરે પોતાની કટોકટીમાં એવા નામો છે. તો શું એ મહાન હતા એટલે એમના જીવનમાં કટોકટી ના આવી? મહાન હતા એટલે શું એમને દુઃખ ના પડ્યા? મહાન હતા તો શું એમના જીવનમાં કોઈ સ્વજનનો વિયોગ ન થયો? એમને મૃત્યુ ન જોવાનું આવ્યું? બધું જ થયું છે. પણ એ લોકોએ ફાઇટિંગ ચાલુ રાખી, પોતાના લક્ષ્ય સુધી જવા માટેની સાધના ચાલુ રાખી. એમનું આધ્યાત્મિક લક્ષ્ય હતું, આપણું વ્યવહારિક સાંસારિક લક્ષ્ય છે. એટલે હું હંમેશા એવો સંદેશ આપું છું, મારા જીવનમાંથી જે હું શીખ્યો, મારા જીવનમાંથી શીખ્યો એમ કહું છું, ટોકડા જીવનમાંથી નહીં, કે સંઘર્ષ મહત્વનું છે, સફળતા બાય પ્રોડક્ટ છે. જીવન એક સંઘર્ષ જ છે. હું તો હમણાં હોસ્પિટલમાં જ બેઠો હોઉં છું, આ જ જોયા કરું છું કે હાર્ટ તમારું આમ ધબકે, એ સંઘર્ષ છે. આમ ઓલું સ્ક્રીન ઉપર ફ્લેશ થાય, શ્વાસ તમે લ્યો, સ્ક્રીન ઉપર આમ ગ્રાફ ઊંચો નીચો થાય, સંઘર્ષ છે. સીધી લીટીના ગ્રાફ કોઈનો હોસ્પિટલમાં જોવા ગમતા નથી, કોઈ સ્વજનને સીધી લીટીનો ગ્રાફ ગમતો નથી. હાઈકારો નીકળી જાય, સીધી લીટી કા થઈ ગઈ? ઊંચો નીચો, ઊંચો નીચો, ઊંચો નીચો ગ્રાફ આવે ને, એ જ જીવન છે, એ જ ધબકારો છે, એ જ શ્વાસ છે. તો હું આટલું શીખ્યો અને એમાંથી મેં એક વસ્તુ ધ્યાન રાખી કે ભાઈ પરિસ્થિતિ ઉપર ઇન્સ્ટન્ટ રિએક્શન, ચીસ આવે, રુદન આવે, બધું આવે. ધારો કે મારા પગ ઉપર પથ્થર પડે, અત્યારે હું બોલું છું ને, અચાનક ઉપરથી છત પડી ગઈ અને મારા પગ ઉપર પથ્થર પડ્યો, તો ઓય ઓય આ ઓ નીકળે છે. કુદરતનો ખેલ છે, હું ન ઈચ્છું તો નીકળે. ઇન્સ્ટન્ટ રિએક્શન પછી લોંગ ટર્મ રિએક્શન કેવા આપવા ને, ત્યાં જ આપણી કસોટી છે. ઇન્સ્ટન્ટ રિએક્શનમાં ચીસ પાડી લ્યો, રોઈ લ્યો, જે કરવું હોય એ કરો. લોંગ ટર્મ બેલેન્સ તમારું જાળવીને હવે શું એના ઉપર ફોકસ કરો. કારણ કે કારની ગતિ ક્યારેય રિવર્સમાં નથી જતી. તમે કાર હોય કે સ્કૂટર હોય, બરાબર, તમે સામે જોશો ને દ્રશ્ય જ મોટું છે, પાછળ જોશો ને તો આંખના ખૂણેથી જોવાનું છે. તો સામે જે જોવાનું છે ને, એમાં આપણે સોલ્યુશન શું એનો વિચાર કરો. તમે પાકીટ ચોરાઈ ગયું તો ચોરાઈ ગયું, મોબાઈલ ચોરાઈ ગયો તો ચોરાઈ ગયો, બેગ ચોરાઈ ગઈ તો ચોરાઈ ગઈ, ખોવાઈ ગયું, હવે હવે શું? હવે અહીં બેઠા રહેવાથી મળવાનું છે? તો કઈ વાંધો નહીં, ઉભા થાઓ, ઉભા થશો તો રસ્તો નીકળશે, બીજા કઈ પહોંચશું. અને જે સમતાની વાત કરીને જયભાઈ આપે, એ એક મને યાદ આવે છે કે અમારા એક ગુરુદેવ હતા રાઘોજી સ્વામી, એમનું એક સૂત્ર હતું, દુઃખો પધારો સ્વાગતમ. એટલે દુઃખો તો કે ભલે આવો ને, કે તમે મને કર્મ કપાવવા માટે જ આવ્યા ને, હું ભોગવી લઈશ. એટલે જે દુઃખોને સ્વીકારવાની જો તાકાત આવી ગઈ, તો પછી તમને કોઈ ફિયર, કોઈ ડર લાગતો જ નથી, પછી તો તમે હંમેશા સફળ જ છો. અને જે સંઘર્ષની વાત કરી કે સફળતા તો એનું બાય પ્રોડક્ટ છે, જે આપણે કરી શકીએ છીએ માત્ર સંઘર્ષ જ કરી શકીએ છીએ, સફળતા બાય પ્રોડક્ટ જ આવશે. જયેશભાઈ એક નાનકડી વાત એટલી જ ઉમેરી દઉં અને બધા મિત્રોને બધા સવાલમાં કામ લાગે એવી છે કે જીવનમાં છે ને એક તબક્કા પછી થોડુંક શેરિંગ કરતા શીખો. એ વાતનું હોય, કોઈ મદદનું હોય, સ્માઇલનું હોય, જરૂર નથી પૈસાના જ શેરિંગ હોય. કોઈક વખત કઈક ખાલી સિંગના પડીકા કોક ને મોકલી શકો, 10 રૂપિયાની ખરીદી, 10 પડીકા લ્યો, 10 મિત્રો મોકલી દો, 10 રૂપિયાની ખાલી સિંગ. પણ શેરિંગ કરશો ને, એ સમટાઈમ્સ હેલ્પ. સારી ક્રાઇસિસ આવે ને ત્યારે મેં જોયું છે કે તમે લોકોને જે શેરિંગ થી અહેસાસ અપાવ્યો હોય ને, એમાંથી ઘણા તમારી પડખે ઉભા રહે. તમે ખાલી સીન સપાટા કર્યા હોય, બહુ મોટો ગાડી ને બંગલા લઈને ફેર્યા હો, એમાં તો લોકો તાળીઓ પાડવા આવે ને પછી પાછા ભૂલી જાય. પણ કોઈની સાથે તમારા સુખ દુઃખ, લાગણી, ભાવ, કેપેસિટી મુજબ, મેં તમને કીધું એમ, તમારી કેપેસિટી કોઈ સોનાનો ચેઇન લેવાની નથી, કાંઈ વાંધો નહીં, મગફળી આપો, મેં તમને કીધું એમ 10 રૂપિયાની. પણ શેર કરો ને તમારા જીવનને, એટલા લોકો તમારી સાથે કનેક્ટ થશે, કોઈ પ્રાર્થના કરશે તમારા માટે, કોઈ ટેકા કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ જયભાઈ, ખૂબ જ સરસ આન્સર આપ્યો અને બહુ જ ઇન્સ્પાયરિંગ આ છે. અને બીજું એક વાત છે, ઘણી વખત આપણને પોતાની અંદર તાકાત હોય છે, એ ખ્યાલ હોય છે, પણ ઘણી વખત ભૂલી જઈએ છીએ કે આપણી અંદર પોતાની અંદર જ એટલી બધી શક્તિઓ પડેલી છે કે આ શું આનાથી વધારે મોટી કોઈ પ્રોબ્લેમ આવે એને પણ ફેસ કરી શકીએ છીએ, કે આ નાનકડી અચીવમેન્ટ શું એનાથી પણ ઘણી વધારે મોટી અચીવમેન્ટ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ.